गोपेश गोपिकान्त राधाकान्त नमोस्तुते। तप्त कांचन गौरांगी श्रीराधे वृंदावनेश्वरी। वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमः ॐ विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामिने। नमस्ते सरस्वती देव्यै गौरवाणी प्रचारिणे निर्विशेषः शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे। हरे कृष्णा। हरे कृष्णा मांगी माता जी, धन्यवाद मांगी माता। प्रभु जी कही गया सर्व हाँ प्रभु जी કરી દીધો। ओके हरे कृष्णा कल्पेश प्रभु जी, हरे कृष्णा ईश्वरी माता जी, हरे कृष्णा डिम्पल माता जी, हरे कृष्णा हिरल माता जी, हरे कृष्णा अंकिता माता जी, हरे कृष्णा अवनी माता जी, हरे कृष्णा जिग्ना माता जी, हरे कृष्णा नैना माता जी, हरे कृष्णा रमेश प्रभु जी, JJPS 1969। हरे कृष्णा प्रभु जी। माता जी कौन छो आप? हरे कृष्णा। हरे कृष्णा रमेश प्रभु जी। हरे कृष्णा प्रभु जी, दंडवत प्रणाम। प्रभु जी। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्णा ईश्वरी माता जी, दंडवत प्रणाम। हरे कृष्णा प्रभु जी, दंडवत प्रणाम। दंडवत प्रणाम प्रभु जी। हरे कृष्णा। हरे कृष्ण। हरे कृष्ण प्रभु जी મને કો હોસ્ટ કરજો। YouTube લાઈવ કરવા જો છું એમાં હું આઉટ થઈ જાઉં છું। લાઈવ કરી દીધું એમાં। ઓકે ઓકે તો માતાજી લાઈવ તો મેં કર્યું હતું ત્યારે, એટલે શું લિંક શેર કરવાની છે પછી? લિંક શેર YouTube પર લિંક શેર કરીને એટલે એમાં હું પછી આઉટ થઈ જાઉં છું એટલે ફરી પાછું ઇન કર્યું। ઓકે તો લાવ હું અત્યારે લાઈવ ટ્યુબ ઓન કરી દઉં છું પાછું ફરીથી। ના ઓન તો છે જ આપણે YouTube લિંક છે ઓન છે પણ આપણે આ લિંક ગ્રુપમાં મૂકીએ છીએ ને YouTube લાઈવ ની। હા ઓકે એ ગ્રુપમાં મૂકવા જાઉં છું ને તો હું આઉટ થઈ જાઉં છું। કરી દીધું છે હવે પાછું ફરી ઝૂમ ઇન કર્યું। ઓકે ઓકે ચાલો તો આજે આપણે શરૂ કરીએ શ્રીમદ ભગવદ ગીતાનો લેવલ 2 નો આપણે 10મો અધ્યાય। એટલે કે 9 અધ્યાય આપણે કવર કરી લીધા। 18 અધ્યાયમાંથી 9 અધ્યાય કવર થઈ ગયા એટલે આપણે 50% કમ્પ્લીટ થઈ ગયા છે। અને આ બધા ઓલરેડી લેવલ 1 કમ્પ્લીટ કરીને આવ્યા છો અને લેવલ 2 મેટની પણ આપણે 50% યાત્રા કમ્પ્લીટ થઈ ગઈ। તો આપણે કેટલા ટકા અત્યાર સુધીની આપણી આ આધ્યાત્મિક જર્ની કમ્પ્લીટ થઈ ગયેલી કહેવાય? જે આપણે ઇસ્કોનના ઓનલાઈન ભગવદ ગીતાના ક્લાસીસ જે શરૂ કરીએ છીએ, કેટલા લેવલ છે એમાં આપણે?
કયા લેવલનું આપણું ડેસ્ટિનેશન હોવું જોઈએ, લક્ષ્ય હોવું જોઈએ? 5 લેવલ પ્રભુજી. 5 લેવલ, બરોબર. તો હવે એમાંથી જેમ કે 1.5 લેવલ કમ્પ્લીટ થઈ ગયા તો કેટલા ટકા આપણે કમ્પ્લીટ કર્યું કહેવાય? 30%. 30%. વાહ, બહુ સરસ, પરફેક્ટ મેથ્સ લાગે છે. બરોબર. તો ડેફિનેટલી આ બધાને 30% કમ્પ્લીટ કરવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. અને નોર્મલી શું હોય છે, કોઈક જગ્યાએ 30% એટલે પાસ માર્ક હોય છે ને. તો ઓલરેડી આ બધાને એના માટે પણ અભિનંદન અને ખૂબ ખૂબ ધન્યવાદ કે બધા આપ અત્યારે પાસ થઈ ગયા છો. હવે આપણે સારા માર્ક્સ લેવા માટે આપણે પ્રયાસ કરવા માટે આગળ વધવાનો છે. તો ચાલો એ આપણે આશા કરીને આગળ વધીએ. આપણે આ અધ્યાયમાં આપણે 42 શ્લોક છે અને 42 શ્લોકમાંથી આપણે 18 શ્લોક આજે કવર કરશું અને બાકીના 19 થી 42 શ્લોક છે આપણે આવતીકાલે કવર કરશું. આ અધ્યાય કોઈ અર્જુનના પ્રશ્ન દ્વારા શરૂ નથી થતો, પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પહેલા શ્લોકમાં, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે મહાબાહુ અર્જુન, વળી સાંભળ. ફરીથી ભગવાન અહીંયા સાંભળવાની પ્રક્રિયા બતાવે છે. આની પહેલા ભગવાને કયા અધ્યાયમાં બતાવી હતી? કોણ કહેશે? 9મા અધ્યાયમાં. 9મા અધ્યાયમાં કીધી હતી માતાજી? 9મા અધ્યાયમાં તો આપણે ગઈકાલે જેમાં કવર કર્યું તો ઈર્ષા કહેતા હતા કે તું મારી ઈર્ષા કરતો નથી એટલે હું તને જ્ઞાન. હા, 8મા અધ્યાયમાં પ્રભુજી. ના માતાજી, ના 5મો બી નહીં. હા, ચોથો. ના માતાજી. ત્રીજા અધ્યાયમાં કે છે ભગવાન. ના, 3જા અધ્યાયમાં બી નથી કહેતા. ત્રીજો, ચોથો, બીજો. 7મા અધ્યાયમાં તમે કીધું હતું ને કે આ બહુ ઇમ્પોર્ટન્ટ છે. હવે એક જ તો બાકી રહ્યો, ખાલી 7મો અધ્યાય. 7મામાં કીધું છે, તમે કીધું તો હા, આપણે રોજ વાંચી શકીએ. 7મો અધ્યાય વાંચવો જોઈએ. 7મા અધ્યાયમાં કે છે સાંભળ. હા, 7મો ધ્યાનથી. અધ્યાય. ઓકે, બરોબર, સરસ. તો ત્યારે પણ ભગવાન કહે છે અને એના સંદર્ભમાં પણ આપણે થોડું ઘણું ડિસ્કસ કર્યું હતું કે કેવી રીતે આપણે ધ્યાનથી સાંભળવું જોઈએ. ત્યારે મેં બધાને વિનંતી કરી હતી કે બધા પોતપોતાનો વિડીયો ઓન રાખી શકે છે, જેથી કરીને મને દેખાય કે ભાઈ બધા લોકો કેવી રીતે ધ્યાનથી સાંભળે છે કે નહીં, હું જોઈ શકું અને મને બી ખબર પડી શકે કે બધા લોકો કેટલા ઇન્ટરેસ્ટ બી દાખવે છે એમાં. કેમ કે અત્યારે રમેશ પ્રભુજીનો વિડીયો ઓન છે, નૈના માતાજીનો વિડીયો ઓન છે, હેમાંગી માતાજીનો વિડીયો ઓન છે, કોચ તરીકે તો એમણે રાખવો બી પડશે વિડીયો ઓન, કલ્પેશ પ્રભુજીનો વિડીયો ઓન છે, ઈશ્વરી માતાજીનો રેગ્યુલર વિડીયો ઓન રહે છે. પ્રભુ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ કૃષ્ણ. એટલે હા, વિડીયોમાં દેખાશે જ નહીં કશું. દેખાવું એમ જ ના, નથી. સમજી સૂતો શકું છું. સાંભળું છું બરાબર. આપનું પ્રવચન. આપ ટ્રાવેલિંગ કરો છો એટલે બરાબર છે. શશી માતાજીનો વિડીયો ઓન થઈ ગયો, દર્શના માતાજીનો વિડીયો ઓન છે. તો બાકી જે રહ્યા હોય, જે પારુલ માતાજી આપનો હેન્ડ રેઝ છે, શું કહેવા માંગો છો? ના પ્રભુજી, હું એટલે વિડીયો ઓન નથી રાખી શકતી કેમ કે અત્યારે મારી ડોટર ને સ્કૂલ હોય ને તો એનો નાસ્તો ને એને રેડી કરવાનું અને 6:45 એની વેન આવી જાય એટલે હું ચાલતા રોજે આ ગીતાજીનો અધ્યાય સાંભળું છું. ઓકે, કાંઈ વાંધો નહીં માતાજી. ચાલ, આવી જો કોઈક એવી મજબૂરી હોય, જેમ કે ટ્રાવેલ કરતા હોય, કંઈક આપણા બાળકોનું કે આપણા પતિદેવનું કે ઘરનું આપણા સાસુ સસરાનું કોઈકનું કંઈક આપણે અગત્યનું કામ કરવાનું હોય તો ડેફિનેટલી એમાં થોડી ઘણી આપણે છૂટછાટ લઈ શકીએ છીએ, કારણ કે એ પણ કરવું આપણું જરૂરી છે, કારણ કે એ આપણો નિત્ય કર્મ છે, આપણો સ્વધર્મ છે, એ પણ બધી આપણે કરવું નિભાવવું જરૂરી છે. તો ડેફિનેટલી જે રીતે પ્રવૃત્તિ હોય બરાબર છે. બાકી બધા લોકોને વિનંતી પોતપોતાનો વિડીયો ઓન કરી શકે છે. ઓકે. હરે કૃષ્ણ પ્રભુજી. 7મા અધ્યાયમાં શાંતિથી સાંભળવાનું ને ઇન્દ્રિય ગમ્ય જ્ઞાન આપીશ એવું કહેતા હતા. હા, એ 7મા અધ્યાયમાં કહે છે માતાજી, બરાબર. ઓકે, સરસ ચંદ્રિકા માતાજી. તો ચાલો, ભગવાન અહીંયા પણ કહે છે કે હે મહાબાહુ અર્જુન, વળી સાંભળ, તું મારો પ્રિય સખા છે. એટલે કે બીજી કન્ડિશન આમ કહે છે કે જે ભગવાનના ભક્ત હોય અને જે ભગવાનમાં આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધા હોય એ જ આ ભગવદ્ ગીતાનું જ્ઞાન જાણી શકે છે. જેના સંદર્ભમાં આપણે ગઈકાલે જે રાજગુહ્ય લીધો એમાં પણ આપણે જાણ્યું હતું કે ભાઈ આ ભગવદ્ ગીતાનું જ્ઞાન ગુહ્ય શું કામે કહેવાય છે અથવા તો સિક્રેટ શું કામે કહેવાય છે, કારણ કે બધા લોકોને મળી શકતું નથી. બાકી આમ જ્ઞાન તો એકદમ ખુલ્લી કિતાબ જેવું છે, પણ બધા લોકો એને ગ્રહણ કરી શકતા નથી. તો આ જ એની ગુહ્યતા છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, તેથી હું તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે મેં અગાઉ સમજાવેલા જ્ઞાનથી શ્રેષ્ઠ હશે. તો અત્યાર સુધી જો ભગવાને આપણને બધું જ્ઞાન બતાવી દીધું છે. જ્ઞાન યોગ બતાવી દીધો, કર્મયોગ બતાવી દીધો, ભક્તિ યોગ બતાવી દીધો, અષ્ટાંગ યોગ બતાવી દીધો. તો
પછી આપણને ગઈકાલે 9મા અધ્યાયમાં એકદમ ગુહ્ય જ્ઞાન બી બતાવી દીધું, જે આપણને ભગવદ્ ગીતામાંથી કહીએ ને ગુહ્ય, ગુહ્યતર અને ગુહ્યતમ, એ 3 પ્રકારનું જ્ઞાન મળે છે, જે આપણને બીજા કોઈ આધ્યાત્મિક પુસ્તકોમાંથી આટલું સરસ રીતે મળી શકતું નથી. તો કોણ કહે છે આ ગુહ્ય, ગુહ્યતર અને ગુહ્યતમ ક્યાં 3 જ્ઞાન છે આપણે જે ભગવદ્ ગીતામાંથી પ્રાપ્ત કરીએ છીએ? ગુહ્ય એટલે શું? ગુહ્ય એટલે હું કોણ છું. બરાબર. આત્મા છે. આત્મા આપણને પોતાની ઓળખાણ મળે છે કે ભાઈ આપણે કોણ છીએ, એટલે કે આપણે શરીર નહીં પણ આપણે આત્મા છીએ. અને ગુહ્યતર એટલે કે શું? કયું જ્ઞાન? ભગવાન કોણ છે? કોણ છે અને ભગવાન સાથેનો સંબંધ. હા, બરાબર. ભગવાન કોણ છે ને ભગવાન સાથે આપણે કેવી રીતે જોડાયેલા છીએ અથવા એમની સાથે આપણો સંબંધ શું છે. અને ત્રીજું ગુહ્યતમ એટલે કયું જ્ઞાન? સંબંધ શું? ભગવાનને જાણીને એની ભક્તિ કરવી, તત્વતઃ જાણવા. જ્ઞાન હોય, આધ્યાત્મિક જ્ઞાન. બરોબર. ગુહ્યતમ એટલે કે શું? આપણા મનુષ્ય જીવનનું લક્ષ્ય શું છે અને એ લક્ષ્ય આપણે કેવી રીતે પ્રાપ્ત કરવું. એટલે કે ટૂંકમાં ભગવાનની ભક્તિ કરીને આપણે ભગવાનના ધામમાં ફરીથી પાછું કેવી રીતે જવું. કારણ કે આપણે બધા એનાથી વિખૂટા પડેલા છીએ. આપણે એના અંશ છીએ પણ અહીંયા ભૂલા ભટકેલા છીએ. અને આપણે આપણા સાચા ઘરે જવાનું છે, આપણા પોતાના ધામમાં જવાનું છે. અને કેવી રીતે જવું એ જાણી લઈએ, એ થઈ ગયું ગુહ્યતમ જ્ઞાન. એટલે કે ગુહ્ય એટલે કે ભાઈ સૌપ્રથમ પહેલા તો આપણે આપણની ઓળખાણ, એટલે કે ભાઈ આપણે આ ફક્ત આ 5 તત્વોનું બનેલું શરીર નથી, પણ આપણે ભગવાનના અંશ રૂપી આપણે આત્મા છીએ. બીજું એટલે શું? તો કે ભાઈ ભગવાન સાથે આપણે કેવી રીતે જોડાયેલા છે. ત્રીજું શું? તો કે ફરીથી પાછું આપણે જે ભૂલા ભટકેલા છીએ તો ભગવાનના ધામમાં અથવા આપણા પોતાના ઘરે આપણે કેવી રીતે જવું, એના માટેનો માર્ગ અથવા રસ્તો આપણે જાણવાનો, કે ભક્તિ માર્ગનો રસ્તો છે, એ રસ્તો અપનાવવાનો, એ રસ્તા ઉપર આગળ ચાલીને આપણે પોતાના ઘરે પહોંચવાનું છે. આ રીતે ગુહ્ય, ગુહ્યતર અને ગુહ્યતમ જ્ઞાન. આમ સમજીએ તો ભગવાને અત્યાર સુધી આપણને બધું જ્ઞાન આપી દીધું, તેમ છતાં પણ અહીંયા ભગવાન આપણને કહે છે કે ભાઈ અગાઉ મેં જે તને જ્ઞાન આપેલું છે એના કરતાં પણ શ્રેષ્ઠતર જે જ્ઞાન છે હું તને આપીશ. તો હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ આપણને એવું કયું જ્ઞાન આપવાના છે. તો બીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે, મારી ઉત્પત્તિ કે ઐશ્વર્યને ન તો દેવગણ જાણે છે કે ન તો મહર્ષિઓ જાણે છે. શું કામ એ નથી જાણતા બધા દેવી દેવતાઓ અથવા બધા મોટા મોટા મહર્ષિઓ અને બધા ઋષિમુનિઓ? તો કે કારણ કે હું સર્વથા દેવો તથા મહર્ષિઓનો સ્ત્રોત છું. હવે આને સમજવા માટે એક આપણે દાખલો લઈએ. જેમ કે આપણે આપણા મા બાપને કેટલા જાણતા હોઈએ? આપને લાગશે પ્રશ્ન જરાક ઓડ લાગે છે ને? આપણે એમના થકી જ આવેલા છીએ, એ જ આપણા સ્ત્રોત છે. હા, શું કહે છે માતાજી? કોણ બોલે છે માતાજી? જરા જોરથી બોલો ને, સંભળાતું નથી. જીજ્ઞા માતાજી. હા બોલો માતાજી, શું કીધું આપે? આપણા જન્મ પછીથી આપણે એને જાણતા હોય, આપણા જન્મ પહેલા આપણે એના વિશે કઈ ન જાણતા હોઈએ. બરોબર, એકદમ. અને આપણા જન્મ પછી પણ જયારે થોડા ઘણા આપણે સમજણા થઈએ ત્યારથી આપણે માતા પિતાને આપણે જાણતા હોઈએ. એ લોકો શું કરે છે, કેવી રીતે ચાલે છે, ઉઠે છે, બેસે છે, શું કામ કરે છે, કેવી પ્રવૃત્તિઓમાં પોતે પરોવાયેલા છે, આ બધી ચીજો આપણને થોડી થોડી જાણકારી મળતી થાય જેમ જેમ આપણે સમજતા થઈએ. પણ એની પહેલા વિશે તો આપણે કાંઈ જાણતા ન હોઈએ. તો હવે એ જ્ઞાન જયારે આપણે પ્રાપ્ત કરવું હોય ત્યારે આપણે કોની પાસે જ્ઞાન પ્રાપ્ત કરી શકીએ? અથવા તો આપણા મા બાપને આપણા પહેલા કોણ? જે માતાજી કહ્યું આપણા મા બાપ પાસેથી. હા, એટલીસ્ટ બોલો ને ત્યારે જરા વિડીયો ઓન કરો ને તો મને જરા સામે આવે. ઓકે, શું કહે છો જીજ્ઞા માતાજી? આપણે એમની પાસેથી જ જાણી શકીએ. બરોબર, ડેફિનેટલી એકદમ પરફેક્ટ વાત છે. જો બધા સવાલ સીધા છે, જવાબ સીધા છે, પણ શું તાત્પર્ય એટલા માટે છે, આપણે સવાલ અથવા પ્રશ્નોત્તરી એટલા માટે લઈએ છીએ કે ભાઈ શું આપણે જોઈ શકીએ કે ભાઈ આપણે પણ કેટલા આમાં પ્રવૃત્ત થયેલા છે અને કેટલા સારી રીતે ધ્યાનથી અને સિરિયસલી આપણે આમાં આગળ વધી રહ્યા છીએ. તો ડેફિનેટલી જે પ્રમાણે આપણે બતાવ્યું, જીજ્ઞા માતાજીએ કીધું એ પ્રમાણે કે એ લોકોને જ્યારે આપણે પૂછીએ અથવા તો એ લોકો આપણને કહે ત્યારે જ આપણે એનું બધી જે જીવનની જે આગલી જે બધી અવસ્થાઓ હોય, એમની બાળપણની અવસ્થા, એમની યુવાવસ્થા, એમની લગ્ન પહેલાની અવસ્થા, એમનું ભણતર, એમનું બાળપણ, એમના ઘરે એ લોકો કેવી રીતે રહેતા, લગ્ન કેવી રીતે થયા, લગ્ન પછી કેવી રીતે એ પરિવારમાં જોડાણા, આ બધું જ્ઞાન છે. પછી આપણે જ્યારે આવ્યા એ બધું જ્યારે એ લોકો આપણને કહે ત્યારે જ આપણે સમજી શકીએ. એના વગર આપણે કંઈ જાણી ન શકીએ અને સમજી બી ન શકીએ અને આપણને કોઈ જ્ઞાન હોય જ નહીં. તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે, આ દેવી દેવતાઓ અને જે બધા ઋષિ મુનિઓ જે છે એ ભગવાન થકી જ તો છે, ભગવાન જ એમનો સ્ત્રોત છે. એટલે કે એ લોકો પણ સંપૂર્ણ રીતે ભગવાનને જાણતા નથી.
જ્યારે ભગવાન આવી રીતે બધું બતાવે ત્યારે જ પોતે એ લોકો જાણી શકે છે. તો એના સંદર્ભમાં જે અહીંયા ફોટો આપેલો છે આ દેવકી માતાનો ફોટો છે. અને દેવકી માતા જ્યારે ગર્ભવતી હતા એટલે કે બી ભગવાન જ્યારે અવતરિત થવાના હતા, દેવકી માતાના નિમિત્ત બનેલા હતા. અને જ્યારે ભગવાન આવી રીતે અવતરિત અને પ્રગટ થવાના હતા ત્યારે બધા દેવી દેવતાઓ અને આ બધા ઋષિ મુનિઓ પણ શું છે, દેવકી માતાને શુભેચ્છા દેવા આવતા અને દર્શન કરવા આવતા. કારણ કે એ લોકો માટે પણ એક લહાવો હતો કે ભગવાન મનુષ્ય રૂપમાં અવતરિત અને પ્રગટ થશે કે જેથી કરીને અમે પાછી ભગવાનની બધી લીલાઓ જાણી શકીએ, ભગવાન વિશેનું જ્ઞાન મેળવી શકીએ અને ભગવાનને સંપૂર્ણ રીતે આપણે ઓળખી શકીએ. આવી રીતે બધા દેવી દેવતાઓ પણ દેવકી માતાના દર્શને આવે છે અને એને બધાને શુભેચ્છાની આપે છે. તો આ જ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા બતાવે છે કે બધા દેવી દેવતાઓ અને ઋષિ મુનિઓ પણ ભગવાનનો સ્ત્રોત છે અને એ લોકો પણ સંપૂર્ણ રીતે ભગવાનને જાણી શકતા નથી અથવા તો ઓળખી શકતા નથી. હવે ભગવાન આપણને કહે છે ત્રીજા શ્લોકમાં, મનુષ્ય માત્રમાં તે જ મોહ રહિત અને સમસ્ત પાપોથી મુક્ત હોય છે જે મને અજન્મ, અનાદિ તથા સર્વ ગ્રહ મંડળોના સ્વામી તરીકે જાણે છે. એટલે કે અહીંયા આપણને ઇનડાયરેક્ટલી લાયકાત બતાવે છે કે જો ભગવાનને જાણવા હોય, ભગવાનને સમજવા હોય, ભગવાન વિશેનું આપણે જ્ઞાન કેળવવું હોય તો આપણે પણ કેવી રીતે લાયકાત અથવા કેવી ક્વોલિફિકેશન આપણે કેળવવી જોઈએ. તો એના સંદર્ભમાં આપણને કહે છે ભગવાન શ્રી કૃષ્ણ કે સંપૂર્ણ રીતે મોહ રહિત, એટલે કે કોઈ જાતના આપણને ભૌતિક દુનિયાના આપણને મોહ માયાને આકર્ષણથી આપણે આવૃત થયેલા ન હોવો જોઈએ. કારણ કે જો એ જ્યારે આવૃત થઈ જઈએ તો ભગવાન જેમ કહે છે ને કે હું તો મારી યોગ માયાથી આવૃત હોઉં છું. એટલે કે જ્યારે ભૌતિક દુનિયાના મોહ માયાથી આપણે પોતે આવૃત હોઈએ તો એમાંથી બહાર નીકળેલા ન હોઈએ તો ભગવાનની યોગ માયાને આપણે કેવી રીતે નિહાળી શકીએ? અને ભગવાનની જો યોગ માયાને આપણે નિહાળી ન શકીએ તો પછી ભગવાનને પણ આપણે કેવી રીતે સમજી શકીએ? અને સમસ્ત પાપોથી મુક્ત હોય છે એટલે કે ડેફિનેટલી આપણા બધા પાપ કર્મો નષ્ટ થઈ ગયા હોય અને સાથે સાથે આપણને ભગવાન વિશેનું જ્ઞાન હોય કે ભગવાન અજન્મ છે, ભગવાન ક્યારેય જન્મતા નથી પણ ભગવાન અનાદિકાળથી છે અને આપણા પહેલા પણ ભગવાન હતા, ભગવાન છે અને ભગવાન બી રહેવાના જ છે આપણા પછી બી. અને જે ભગવાન જે છે અજન્મા છે પણ હંમેશા પોતાની જાતને અલગ અલગ અવતારોમાં અલગ અલગ યુગે પોતાને પ્રગટ કરે છે અથવા તો અવતરિત કરે છે. અને જેટલા પણ ગ્રહ મંડળો જે છે, ખાલી એક આપણે ભૌતિક દુનિયાના હિસાબે આ 9 ગ્રહ મંડળો ન જોઈએ પણ આવી ઘણી બધી ગેલેક્સીઓ અવકાશમાં છે, ઘણા બધા બ્રહ્માંડો છે, ઘણા બધા બ્રહ્માંડોમાં ઘણા બધા ગ્રહો છે. એ બધાના સ્વામી કોણ છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ છે. આવી રીતે જ્યારે આપણે સમજીએ ત્યારે આપણે કહીએ કે ભગવાનના વિશે જ્ઞાન મેળવવાની આપણે શરૂઆત કરી કહેવાય. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ચોથા અને પાંચમા શ્લોકમાં કહે છે કે આપણા આત્માના કયા કયા લક્ષણો છે. તેના સંદર્ભમાં બતાવે છે કે બુદ્ધિ, જ્ઞાન, સંશય તથા મોહથી મુક્તિ, ક્ષમાભાવ, સત્યતા, ઇન્દ્રિય નિગ્રહ, મનોનિગ્રહ, સુખ તથા દુઃખ, જન્મ, મૃત્યુ, ભય, અભય, અહિંસા, સમતા, તૃષ્ટિ, તપ, દાન તથા યશ, અપયશ, જીવોના આ વિવિધ ગુણો મારા વડે જ ઉત્પન્ન થાય છે. એટલે કે આપણે બીજા અધ્યાયમાં આત્માની કેટલી કેરેક્ટરિસ્ટિક્સ છે એ બધું જાણ્યા હતા, કેટલી લાક્ષણિકતા છે એ આપણે જાણ્યા હતા. પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને જીવોના બધા વિવિધ ગુણો એટલે કે શું ક્વોલિટીઝ બતાવે છે. ક્વોલિટીઝ અને કેરેક્ટરિસ્ટિક્સ બેમાં તફાવત છે આપણે આમ જોઈએ તો. જે આપણે ભગવાને બીજા અધ્યાયમાં જે બતાવ્યું એ બધી લાક્ષણિકતા અથવા તો કેરેક્ટરિસ્ટિક્સ બતાવી અને અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને જીવોના ગુણો બતાવે છે કે જેમ કે આપણે કોઈ માણસ હોય એના આપણે એના ગુણો વિશે જાણીએ ને કે ભાઈ માણસ કેવો છે, તો કે ભાઈ એનામાં આવડત છે, જ્ઞાન છે, એનામાં સહન શક્તિ છે, એનામાં થોડું ઘણું પંક્ચ્યુઆલિટી છે, ડિસિપ્લિન છે, આ બધા શું એના માણસના ગુણો કહેવાય આપણે. તેવી જ રીતે પણ આત્માના ગુણો હોય. હવે માણસની કેરેક્ટરિસ્ટિક તરીકે આપણે શું વર્ણવીએ? શું કહેશો હવે? તો થોડું ઘણી આ બે વચ્ચે આપણે તફાવત સમજવાની કોશિશ કરીએ. એ લાક્ષણિકતા થઈ એની કે હા, આ માણસમાં બધા લાક્ષણિક સ્વભાવ છે કે સંગ્રહ કરવો, અ, બધી એ અમુક અમુક એટલે એમાં પ્લસ માઇનસ બે વસ્તુ આવી શકે લાક્ષણિકતાની અંદર. અને જે ગુણો છે એટલે સારી વસ્તુઓ જે છે એને ગુણો કહી શકીએ આપણે. ઓકે, બરોબર. બીજો કોઈ જવાબ આપણી પાસે? લાક્ષણિકતા અને ગુણો વચ્ચે તફાવત શું છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. એટલે જે દર્શન લાક્ષણિકતા બધું જ આવી ગયું એનું. લાક્ષણિકતા અને ગુણો વચ્ચે ફરક શું? લાક્ષણિકતામાં ગુણો અને અવગુણ બંને આવતા હશે અને
ગુણોની અંદર ફક્ત એના સારા ગુણો એટલે સારી વસ્તુઓ જ આવતી હોય. હરે ઓકે, કૃષ્ણ પ્રભુજી. જય માતાજી, બોલો. મનુષ્ય છે તે સજીવ છે, તે હલનચલન કરે છે, જે જે એ છે એની લાક્ષણિકતા કહેવાય કે એના જેવો જ બીજો સજીવ ઉત્પન્ન કરે છે. અને ગુણોમાં તે સત્યનિષ્ઠ છે, તે કર્મશીલ છે, બરોબર. એ બધું. ઓકે, બરોબર. હજી કોઈ બીજો જવાબ આપણી પાસે? કોઈને કઈ એડ કરવું છે આમાં? કઈ લાક્ષણિકતા અને ગુણો વચ્ચે ફરક શું? મોરલેસ હેમાંગી માતાજીએ કીધું એ પ્રમાણે જવાબ બરાબર છે. આપણે જો કોઈને કઈ થોડું ઘણું આમાં એડ કરવું હોય તો કહી શકીએ. ઓકે, ચાલો. તો ડેફિનેટલી લાક્ષણિકતા એટલે કે શું? જેમ કે આપણે એક મનુષ્ય લઈએ તો મનુષ્યની લાક્ષણિકતા શું હોય? એ ચાલતો ફરતો હોય, ઉઠતો બેસતો હોય, ખાતો પીતો હોય, બધું બધા મનુષ્યો કરતા હોય. એટલે કે કોમન ટુ ઓલ થઈ ગયું. હવે એમાં થોડુંક ઓર આપણે જેમ કે વિભાજન કરીએ તો કે ભાઈ પુરુષની લાક્ષણિકતા શું હોય, સ્ત્રીઓની લાક્ષણિકતા શું હોય, એવી રીતે આપણે એ કરીએ કોમન. પણ હવે જે ગુણો જે છે એ ગુણો શું છે કે ભાઈ એક એક માણસના છે ને ઇન્ડિવિજ્યુઅલ હોય હંમેશા. ડેફિનેટલી બધાના આ ગુણોમાં, જેમ કે બુદ્ધિ બધામાં હોય, બરાબર છે, પણ એ બુદ્ધિ એની કેવી બુદ્ધિ છે, એની જ્ઞાન કેવું છે, એ બધું પછી શું છે ઇન્ડિવિજ્યુઅલ તરીકે આપણે આઈડેન્ટિફાઈ કરી શકીએ કે ભાઈ આ માણસની બુદ્ધિ આવી છે, બુદ્ધિ આ માણસમાં બી છે, બુદ્ધિ ઓલા માણસમાં બી છે, બંનેમાં કોમન થઈ ગયું. એટલે કે બુદ્ધિ એક શબ્દ જે છે કેરેક્ટરિસ્ટિક તરીકે વર્ણવાઈ ગયું. પણ હવે લાક્ષણ ગુણો તરીકે એટલે કે શું? તો કે ભાઈ આ માણસની વિવેક બુદ્ધિ પોતે સારી વાપરે છે, ત્યારે આ માણસની બુદ્ધિ છે ને તામસી બુદ્ધિ છે. તો એ રીતે પછી એ ગુણોના સંદર્ભમાં વર્ણવાય. જેમ કે આપણે સહનશક્તિ કહીએ, સહનશક્તિ એક કોમન લાક્ષણિકતા થઈ ગઈ. બધામાં થોડી ઘણી સહનશક્તિ હોય, પણ કોઈ માણસમાં સહનશક્તિ વધારે હોય, કોઈ માણસમાં સહનશક્તિ ઓછી હોય, કોઈ માણસ વધારે ભાવુક થઈ જતો હોય, કોઈ માણસ જલ્દી ભાવુક ન થતો હોય, કોઈ માણસમાં શું છે કે ભાઈ શારીરિક સહનશક્તિ એટલે કે ભાઈ કોઈ પીડા કે ઈજા થાય એ સહન કરવાની શક્તિ વધારે હોય, પણ એનામાં કોઈને લાગણીને ઠેસ પહોંચાડે તો એ સહનશક્તિ એનામાં ઓછી હોય. એટલે કે આ બધી ચીજ શું થઈ ગઈ? ઇન્ડિવિજ્યુઅલ થઈ ગઈ. એટલે કે આ રીતે તફાવત થયો લાક્ષણિકતા અને ગુણો વચ્ચેનો. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને ગુણોના હિસાબે ભગવાન આપણને બતાવે છે. અને આ બધી ચીજો છે ડેફિનેટલી આને લક્ષણ પણ રીતે લઈ શકીએ, કારણ કે આ બધામાં લક્ષણો હોય, થોડા ઘણા આપણા મનુષ્યમાં રહેલા હોય. તો જેમ કે આપણે બુદ્ધિ રીતે આપણે સમજીએ તો બુદ્ધિ શું હોય? કેટલા પ્રકારની બુદ્ધિ હોય? આપણે આમ જોવા જાવ તો ગુણોના હિસાબે જોઈએ તો કે ભાઈ તામસિક બુદ્ધિ, રાજસિક બુદ્ધિ અથવા સાત્વિક બુદ્ધિ થઈ ગઈ. અને બીજી રીતે જો બુદ્ધિ જ્ઞાનના હિસાબે જોવા જાવ તો કે ભાઈ આધ્યાત્મિક બુદ્ધિ થઈ ગઈ અને ભૌતિક બુદ્ધિ થઈ ગઈ. એટલે કે અલગ અલગ રીતે આપણે બધા એના ક્લાસિફિકેશન કરી શકીએ. પછી જ્ઞાન, તો જ્ઞાનમાં પણ એવું જ થયું, આધ્યાત્મિક જ્ઞાન અને ભૌતિક જ્ઞાન. પછી આપણે સંશય એટલે કે ભાઈ માણસમાં શંકા કરવાની વૃત્તિ હોય છે. તો કોક માણસમાં શું છે કે ભાઈ ખાલી પોતાના પરિવાર માટે પોતે શંકાશીલ હોય, બાકી પ્રત્યેને એટલી શંકાશીલ ન હોય. એ થોડો ફ્રી થઈ જાય કે ભાઈ મારે શું લેવા દેવા, મારા કેટલા ટકા એમાં. પણ આજે જેમ કે શું એના પુત્ર કે પુત્રી માની લો ક્યારેક ઘરેથી મોડા આવે કે ક્યાંય કેવી રીતે આડાવડા ખર્ચા કરી નાખે, તરત પૂછે તું કેમ મોડો આવ્યો, કેમ મોડી આવી, ક્યાં ગઈ હતી તું, મને કેમ મને કહીને નહોતી ગઈ, કેમ તે આટલો ખર્ચો કરી નાખ્યો. એટલે કે તરત એને ડાઉટ છે કે આડાવડા માર્ગે તો નથી જાતો કે જાતી મારા પુત્ર ને પુત્રી. એટલે કે આવી રીતે શંકા અનુભવે. બાકી કોઈની આડોશી પાડોશીની કોઈ દીકરી હોય, ઇવન કોઈ દૂરના સગાવાલા હોય, તો એમાં એને કોઈ ચિંતા ન હોય, વહેલી આવે કે મોડી આવે, ઇવન આડાવડા રસ્તે જાય તોય એને ચિંતા ન હોય. એટલે કે આ બધા શું છે? આપણા ગુણો થઈ જાય છે. અને મોહથી મુક્તિ એટલે કે ભાઈ શેમાં એનો મોહ રહેલો છે. ઘણા બધા માણસોનો શું ચીજ વસ્તુમાં મોહ હોય, ઘણા વસ્તુમાં કોઈકનો જગ્યામાં મોહ હોય, કોઈકનો વ્યક્તિમાં મોહ હોય. અવની માતાજી શું કહે છે? લાક્ષણિકતા એ છે કે એવું કનેક્ટ અથવા પરિસ્થિતિ છે તેમણે વ્યક્તિનો રંગ, રૂપ, કોમળતા, વાતચીત, ભાષા અને અન્ય તત્વો દ્વારા ઓળખી શકાય છે. સાથે જ ગુણો પ્રકૃતિ, સારસતા, યોગ્યતા, સજીવતા અને બીજા સ્થિતિઓ પર આધાર રાખે છે. ઓકે માતાજી, થોડુંક સમજાણું, પણ જો આપ બોલીને સમજાવ્યું તો સારું લાગે તો પણ એનીવે બરાબર લાગે છે આપનો જવાબ. તો એવી રીતે મોહથી પણ બધા માણસોને અલગ અલગ રીતે બધામાં મોહ હોય છે. હવે ક્ષમાભાવ પણ જો બધામાં અલગ અલગ રીતે કેળવાયેલો હોય છે. કોક જેમ કે આપણે એના પરિવારના જનોમાં કોઈ કંઈક નાની મોટી ભૂલ કરે તો એ તરત માફ ન કરે, તરત એને બહુ કહે કે રાઈનો પર્વત બનાવી દે એવી રીતે.
અને બાકી બધા લોકો ક્યારેક બહુ મોટી બી ભૂલ કરી નાખે એની સામે નજરઅંદાજ કરે અને એને ગણકારે બી નહીં આપણે. એટલે કે કેવી રીતે ક્ષમાભાવ પોતે કેળવેલો હોય છે. અને ઘણા લોકો તો શું કે ભાઈ આપણો નેચર જ છે બધાને ક્ષમા કરો, બધાને માફ કરો. એટલે કે આવી રીતે ક્ષમાભાવ અલગ અલગ મનુષ્યોમાં આપણને અલગ અલગ રીતે જોવા મળે છે. સત્યતા ઘણા લોકો માનતા હોય છે કે ભાઈ કોઈ જોતું નથી ને, ચાલ ને કાંઈ પણ આમ કરી નાખીએ. પણ ઘણા લોકોમાં એવું જ્ઞાન હોય છે કે ના ભાઈ આપણી અંદર રહેલો પરમાત્મા તો બધું જ જોવે છે, બધું ખ્યાલ છે એને. એટલે કે એમાં હંમેશા પોતે સત્યતાના માર્ગ ઉપર ચાલે છે. ઇન્દ્રિય નિગ્રહ એટલે કે ઇન્દ્રિય નિગ્રહ અને મનોનિગ્રહના સંદર્ભમાં શું છે? ઇન્દ્રિય નિગ્રહ એટલે કે બાહ્ય રીતે આપણે ઇન્દ્રિયોથી બધા કોઈ ચીજ જોઈને આપણે આકર્ષિત થઈએ છીએ, કોઈ ચીજ સાંભળીને આપણે આકર્ષિત થઈએ છીએ, કોઈ ચીજ આપણને ખાવાનું આપણને આકર્ષણ હોય છે. અને એ રીતે પછી ઇન્દ્રિયોથી આપણને આકર્ષણ થયું, પણ આપણે મનમાં જ્યારે આપણે સમજી જ લઈએ કે ના ભાઈ આ વસ્તુ મારા માટે ખાવી બરાબર નથી. જેમ કે માની લો કોઈકને ડાયાબિટીસ હોય અને ખાલી મીઠાઈથી પોતે આકર્ષિત તો થયા, પણ પછી પોતાના મન ઉપર કાબુ મેળવે, પોતાની વિવેક બુદ્ધિ પહેલા વાપરે કે ના ભાઈ આ મારા માટે નુકસાન કરતા છે. એવી રીતે પોતાના મનને સમજાવે કે ના મારે આ ચીજ નથી ખાવી. તો એ બે વચ્ચે તફાવત થઈ ગયો, ઇન્દ્રિય નિગ્રહ અને મનોનિગ્રહ. અને ઇન્દ્રિય નિગ્રહથી મનોનિગ્રહ પહોંચવા માટે વચ્ચે બુદ્ધિને આપણે એપ્લાય કરવીને પડે છે. વચ્ચે બુદ્ધિનો આપણે સહારો લેવો જ પડે, તો જ આપણે મનોનિગ્રહ ઉપર પ્રત્યે આપણે આગળ વધી શકીએ. બાકી ઇન્દ્રિય નિગ્રહનું જો આપણે સંપૂર્ણ રીતે વગર બુદ્ધિ વાપરે જો આપણે એને અટકાવવા જઈએ તો એમાં આપણને સફળતા મળવાના ચાન્સીસ ઓછા છે. સુખ તથા દુઃખ, ડેફિનેટલી અપ્સ એન્ડ ડાઉન્સ, ફેવરેબલ અનફેવરેબલ બધી જ પરિસ્થિતિ આવવાની છે. બધામાં કેવી રીતે આપણે પોતાનું બેલેન્સ જાળવી શકીએ છીએ, કેવી રીતે આપણી સંતુલિતતા જાળવી શકીએ છીએ, વ્યક્તિ ટુ વ્યક્તિ પ્રમાણે બધું ડિફરન્ટ સિચ્યુએશન પ્રમાણે અલગ અલગ થાય છે. જન્મ મૃત્યુ પણ આપણે આવવાનું જ હોય છે. તેમ છતાં બધા લોકો, જેમ આપણે 8મો અધ્યાય પણ લીધો, એમાં આપણે જાણ્યું હતું ને કે ભાઈ સૌથી મોટી અચરજ પ્રમાણનારી ચીજ એ છે કે ભાઈ આપણે મૃત્યુ માટે તૈયાર હોતા નથી. અને બાકી બધા ઘણા લોકો આપણને જેમ કે આ બધું જ્ઞાનમાં આગળ વધી ગયા હોય, મૃત્યુ માટે હંમેશા તૈયાર હોય, ઉલટાની રાહ જોઈને બેઠા હોય કે ક્યારે હું ભગવાનના ધામમાં જાઉં અને ભગવાનની પ્રત્યક્ષ રૂપે જઈને ત્યાં જઈને હું ભગવાનની ભક્તિ અને સેવા કરું. બધા મોહ માયા બધું છૂટી થઈ ગયું હોય. હવે કાંઈ એને રહ્યું ન હોય જિંદગીમાં, અને ખાલી જિંદગી જીવતો હોય આપણે કહીએ ને, અને પોતાનું નિત્ય કર્મ સ્વકર્મ પણ કરતો હોય, પણ અલ્ટિમેટલી એનું લક્ષ્ય તો શું હોય કે ભગવાનના ધામમાં બને એટલું જલ્દી જવું છે આપણે. પછી ભય અને અભય. હવે આપણને ડેફિનેટલી અભય આપણે કેળવવાનો છે ગુણ. એટલે કે પણ ભય શું કામ આપણને, શેનો ભય લાગવો જોઈએ? આના સંદર્ભમાં કોઈ કહેશે? ભય પણ લાગવો જોઈએ. શેનો ભય લાગવો જોઈએ? ખરાબ કર્મો કરતા પહેલા આપણને ભય લાગવો જોઈએ. કોનો ભય લાગવો જોઈએ? બરાબર છે. ખરાબ કર્મ આ જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં ફર્યા જ કરવાનું અને નીચલી યોનિમાં જવાનો. બરાબર. ઓકે, તો એના માટે પણ આપણે ભય શેનો? કોનો ભય? ભગવાનથી દયેલો ડાયલોગ એટલે કે ભગવાનનો ભય ડેફિનેટલી હા બસ, એટલે આપણે જે બધા જવાબ આપ્યા ને એકદમ બરોબર છે કે ભય રાખવાનો, ખોટા કર્મ નહીં કરવાના. ખોટા કર્મ કરશું તો શેનો ભય? તો કે ભાઈ જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી ચક્કરમાંથી આપણે બહાર નહીં આવી શકીએ. અને એના માટે પણ આપણે શેનો ભય રાખવાનો? તો કે આ બધું કોણ જોવે છે? તો કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર આપણા હૃદયમાં રહેલા બેઠા બધું ચીજ જોવે છે. પરમાત્મા. એટલે કે પરમેશ્વરનો ઈ સેન્સમાં ભય રાખવાનો કે ભાઈ આપણે તમો ગુણમાં પ્રવૃત્ત ન થઈએ અથવા ખોટા કાર્યમાં પ્રવૃત્ત ન થઈએ, કે ભાઈ ભગવાન જે મારો જે છે બધું ચીજ જોવે છે. એટલે કે આવી રીતે ઈ ભય કેળવવાનો આપણે. અને અભય એટલે કે ભાઈ ડેફિનેટલી આપણે નિર્ભય થવાનું છે. અને એમાં સૌથી પેલું નિર્ભયતા એટલે કે ભાઈ મૃત્યુ પ્રત્યે આપણે નિર્ભયતા કેળવવાની છે. કારણ કે આપણે જાણી ગયા છે આપણે શરીર નથી, પણ આપણે આત્મા છીએ. અને અહિંસા એટલે કે ભાઈ ડેફિનેટલી આપણે ભક્તિ માર્ગમાં આગળ વધતા હોઈએ, એની આપણી સાથે સાથે જો બીજા બી વધતા હોય તો એને પણ આપણે કોઈ રીતે અડચણ અથવા બાધારૂપ ન બનવું જોઈએ. એ પણ એક ટાઈપની અહિંસા છે. અને ડેફિનેટલી કોઈને આપણે ઈજા પહોંચાડી, કોઈને આપણે હાનિ પહોંચાડી, એ તો છે જ અહિંસા. સમતા એટલે કે ભાઈ કેવી રીતે સમતા કેળવવી? તો કે ભાઈ બધી આત્મા જે છે બધા જીવોમાં એક સમાન રૂપે રહેલી છે અને એ ભગવાનનો અંશ રૂપે છે. આવી ક્ષમતા આપણે કેળવવાની, આવી જોવાની આપણી દ્રષ્ટિ કેળવવાની આપણે. તૃષ્ટિ એટલે કે ભાઈ શું? સંતોષ. તો સંતોષ શેનાથી આપણે કેળવવાનો છે? કે ભાઈ આપણને ભૌતિક દુનિયામાં માની લો જે કાંઈ પણ ચીજ મળેલું છે, આપણે ભગવાનની કૃપા સમજીને આપણે સ્વીકારવાનું છે. અને આપણે એને ભોગવતા બી હોઈએ છીએ ઘણી બધી ચીજો. તો આપણને જે મળ્યું હોય એમાં આપણે પહેલા કૃપા માનવાની અને બીજું આપણે એમાં સંતોષ માનવાનો. જો વધારે ને વધારે આપણે એમાં લોભી બનીએ અથવા તો વધારે ઓર પ્રાપ્ત કરવાની આપણે ઈચ્છા કેળવીએ તો ડેફિનેટલી આપણે મોહથી મુક્તિ ન કેળવીએ.
કારણ કે આમ જુઓ તો બંને ઓપોઝિટ થઈ ગયું. એક બાજુ આપણને મોહ હોય તો પછી આપણે તુષ્ટિ ન કેળવી શકીએ, અને તુષ્ટિ થઈ જાય તો પછી ઓટોમેટિકલી આપણો મોહ વયો જાય, અને જે છે આપણે એમાં સંતોષ માની શકીએ. પછી તપ અને દાન તો ડેફિનેટલી આપણને ભગવાન બતાવે છે 18મા અધ્યાયમાં કે યજ્ઞ, તપ અને દાન તો ક્યારેય છોડવાના જ નથી. આવી જ રીતે પણ તપમાં પણ આપણે કેટલું આગળ વધી શકીએ છીએ એ આપણા બધાના ઇન્ડિવિજ્યુઅલ ઉપર પોતાના ડિપેન્ડ કરે છે. આજે જેમ કે આપણે બધા સ્ટાર્ટિંગમાં કીધું ને કે ભાઈ 30% જેવા આપણે બધા પાસ થઈ ગયા છે. 5 લેવલમાંથી બીજા લેવલના પણ 50% આપણે કમ્પ્લીટ કરીને અત્યારે આપણે આગળ વધી રહ્યા છે. હવે આમાં કોણ કેટલી ઉત્કટતાથી વધારે સરસ રીતે આગળ વધે છે એની એક જાતની તપસ્યા થઈ ગઈ ને. આપણામાંથી ઘણા બધા એવા હશે કે જે અત્યારે લેવલ 3 લેવલ 4 બી કરી રહ્યા હશે, તો ડેફિનેટલી લોકો આગળ વધેલા છે અને એમાં પણ આગળ વધવાની પોતે પ્રતિક્રિયામાં પોતે પ્રવૃત્ત થયેલા છે. પછી દાનના સંદર્ભમાં પણ આપણે ચર્ચા કરેલી છે પહેલા લેવલમાં કે ભાઈ દાન જે છે આપણે પ્રોપર ટાઈમ, પ્રોપર પ્લેસ અને પ્રોપર પર્સન હોય એને આપણે દાન આપવું જોઈએ. દાન વૃત્તિ પણ આપણે હંમેશા કેળવવી જોઈએ, કારણ કે એ પણ છે ને આપણી લક્ષ્મીને આપણે વિશુદ્ધ કરે છે. ઓકે, મંગી માતાજી એટેન્ડન્સ લિંક મૂકી દીધી છે, તો બધાને વિનંતી કે ભાઈ એટેન્ડન્સ ભરી દઈએ. આપણે અડધીથી 1 મિનિટ જેટલો સ્ટોપ કરીએ છીએ કે જેથી કરીને બધાની એટેન્ડન્સ ભરાઈ જાય. ઓકે, ચાલો બધાને ભરાઈ ગઈ હશે. પછી ડેફિનેટલી યશ અને અપયશ, તો જેમ સુખ અને દુઃખ છે એવી રીતે યશ અને અપયશ, અથવા તો આપણે જેને જસ કહીએ છીએ, અથવા તો આપણે કહીએ ને કે ઘણી વાર મારા નસીબમાં તો જસ લખ્યો જ નથી, કોઈ મેં આટલું કર્યું તેમ છતાંય મને કોઈ મહત્વ આપતું જ નથી. આ બધી ચીજોથી પર થવું છે ને એ પણ એક જાતનો છે ને મોહથી મુક્તિ છે. કારણ કે ક્યાંક ને ક્યાંક છે ને આપણા મનમાં એક લાલસા રહેલી હોય છે. ભલે આપણને મેળવવાની ઈચ્છા ન હોય, પણ આપણે જે બીજા લોકો માટે કરતા હોઈએ ને એમાં પણ આપણને એક જાતનો થોડો ઘણો અહંકાર બી આવી જાય છે કે જો મેં એના માટે આટલું બધું કર્યું, મેં એને શું એની જરૂરિયાતો પૂરી નથી પાડી, જ્યારે આવ્યો ત્યારે મેં એને બધું આપ્યું છે. અને પછી આપણને એ જ માણસ, એ જ વ્યક્તિ જ્યારે આપણને પૂછે બી નહીં, ઉલટાનો આપણો અનાદર કરે અને અપમાન કરે, ત્યારે આપણને ઘણું દુઃખ બી થાય છે. એટલે કે એમ આપણે કહીએ કે ભલે તારે મને યશ નહોતો આપવો પણ તો અપયશ તો ન આપ. ઘણી વાર આપણે આવા મનમાંથી આવા બધા ઉદ્ગારો ને એવા શબ્દો ને બધું નીકળી જાય છે. તો એ આમ જોવા જાવ ને તો એક જાતનો છે ને 2 જાતની આપણે મનમાં તૃષ્ટિ કરે છે. કઈ રીતે તૃષ્ટિ? પેલો તો આપણો જે અહંકાર હોય છે એ થોડો ઘણો પોષે છે. મેં એના માટે શું નથી કર્યું, મેં એના માટે બધું કર્યું, જ્યારે જરૂર હતી બધું આમ કર્યું. અને પછી જ્યારે આવી રીતે યશ નથી આપતો અને આપણને અપયશ આપે છે, ત્યારે પછી આપણને છે ને થોડી ઘણી ઈર્ષ્યા બી થાય છે. મારે શું કામે કરવું હતું આટલું બધું? પણ આપણે છે ને ત્યારે આ બધી ચીજોને છે ને ભૂલી જવી જોઈએ. આ બધા દ્વંદ્વો છે, આપણે કહીએ ને યશ અપયશ, સુખ પછી દુઃખ, માન અપમાન, કીર્તિ અપકીર્તિ, આ બધા દ્વંદ્વો છે. અને દ્વંદ્વોથી આપણે છે ને પરે થવાનું છે. આપણે મેં મારી ડ્યુટી નિભાવી, બસ મેં જે કર્યું બરાબર કર્યું છે, હવે એના ઉપર એને જે કરવું એ કરે. આવી દ્રષ્ટિ જ્યારે આપણે જો કેળવી લઈએ ને તો એ છે ને આમ જોવા જાવ ને તો આપણને અહીંયા જેમ કીધું છે ને આપણે શું કેરેક્ટરિસ્ટિક જે અહીંયા આવી આપણે લીધે, સંશય એટલે કે શંકા પણ આપણે નથી કેળવી શકતા કે ભાઈ એ માણસે શું કર્યું શું ન કર્યું. આવી ઈર્ષા બી નથી થતી આપણા મનમાં, અને સાથે સાથે આપણો અહંભાવ પણ કેળવાતો નથી. પણ ઉલટું આમ જોવા જાવ તો એક બીજો સારો ગુણ જે છે અત્યાર સુધીમાં જે ભગવાને બતાવ્યો એ આપણો કેળવી શકીએ છીએ. કયો તો કે ક્ષમાભાવ. માની લો એને આપણું અપમાન કર્યું, આપણને અપયશ આપ્યું, બધું ચીજ આપણે એના માટે કર્યું છે, આપણે એને ત્યારે માફ કરી દેવાનું, ક્ષમા કરી દેવાની. તો આવો ભાવ કેળવીને જો આપણે આગળ વધીએ ને તો આવા બધા છે ને આપણા કિંતુ પરંતુ જે લાઈફમાં બધા હોય છે ને, કારણ કે ઘણા લોકો છે ને આજની તારીખમાં પણ આપણે જોઈએ છીએ કે ભાઈ બધું કરતા હોય છે, સારી રીતે બિહેવ કરતા હોય, બધું કાર્ય કરતા હોય, બીજા લોકોને હેલ્પ કરતા હોય, મદદ કરતા હોય, પણ ક્યાંક ને ક્યાંક પછી ઈ માણસ જ્યારે એને દગો આપે, એનું અપમાન કરે, એનું કરેલું ગણકારે નહીં, તરત આપણા મનમાં આવી જાય છે આવા બધા ભાવ. અહંકાર બી ભાવ આવે છે ને, ઈર્ષા ભાવ બી આવે છે ને, શંકાવાળા ભાવ બી આવે છે. તો ડેફિનેટલી આ બધું યશ અને અપયશ આ બધાથી આપણે ઉપર ઉઠવાનું છે. આ ભગવાન શ્રી કૃષ્ણ બધા કહે છે કે જીવોના વિવિધ ગુણો જે છે
એ મારા વડે જ ઉત્પન્ન થયેલા છે. તો આપણામાં માની લો આવી કોઈ સહન શક્તિ આપણે સારી રીતે કેળવી લઈએ, આવી રીતે મોહ માયાથી આપણે મુક્ત થઈ શકીએ, તો એના માટે પણ છે ને આપણે ભગવાનને થેન્ક્સ કહેવાનું છે. કારણ કે આ બધા ગુણો પણ આપણે કેવી રીતે કેળવી શક્યા? જ્યાં સુધી ભગવાનની કૃપા ન થાત ત્યાં સુધી તો આ બધા ગુણો પણ આપણે ન કેળવી શકત ને. આપણે ગમે તેટલી ચેષ્ટા કરી લઈએ, પ્રયાસ કરી લઈએ, પણ જ્યાં સુધી ભગવાનની કૃપા ન થાય, એટલે તો ભગવાન કહે છે ને કે મારા વડે જ ઉત્પન્ન થયેલા છે. તો જ આ બધા ગુણો આપણે આપણી અંદરમાં કેળવી શકીએ છીએ. અને આ બધી જો આપણને કહે ને કે ભાઈ નિશાનીઓ મળતી જાય ને તો આપણે કહી શકીએ કે આપણે આપણો આધ્યાત્મિક માર્ગ જે છે ને એમાં આપણે સરસ રીતે પોતે આગળ વધી રહ્યા છે. હવે ભગવાન આપણને કહે છે 6થા શ્લોકમાં કે સપ્ત ઋષિઓ તથા તેમની પૂર્વે 4 અન્ય મહર્ષિઓ તેમજ બધા મનુઓ માનવ જાતિના પૂર્વજો મારા મનથી ઉત્પન્ન થયેલા છે અને વિભિન્ન લોકમાં નિવાસ કરનારા સર્વ જીવો તેમનામાંથી આવેલા છે. એટલે કે જેમ ભગવાને આપણને પહેલા શ્લોકમાં બતાવ્યું ને, બીજા શ્લોકમાં કીધું ને કે બધા દેવી દેવતાઓ અને બધા મહર્ષિઓનો સ્ત્રોત પણ હું જ છું. તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે. સપ્ત ઋષિઓ ક્યાં? તો કે ભાઈ અગસ્ત્ય, અત્રિ, ભારદ્વાજ, ગૌતમ, જમાદાગ્નિ, વશિષ્ઠ અને વિશ્વામિત્ર. ઓકે, બધાને પોતપોતાને મ્યુટ રાખવા વિનંતી, જેથી કરીને બેકગ્રાઉન્ડ અવાજ ન આવે. અને એની પેલા 4 મહર્ષિઓ ક્યાં? તો કે બ્રહ્માજીના જે 4 પુત્રો હતા, સનક, સનાતન, સનંદન અને સનતકુમાર. અને એ લોકોએ જ્યારે પોતાની ઈચ્છા ન દર્શાવી કે ભાઈ અમે પ્રજાપતિ ઉત્પત્તિમાં પોતાનો ભાગ નહીં ભજવીએ, ત્યાર પછી આ સપ્ત ઋષિઓ આવ્યા. અને સપ્ત ઋષિઓ પછી બધા આપણે મનુઓ આવ્યા. એટલે કે આપણા જો કહીએ તો આપણા સપ્ત ઋષિઓ ઉપર જ આપણા બધાના ગોત્ર નિર્ધારિત કરેલા હોય છે. એટલે આપણા જો પૂર્વજો આપણે કહીએ કે બાપાના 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 બધા કોણ? તો કે ભાઈ આ સપ્ત ઋષિઓ જે છે એ જ બધા આપણા પૂર્વજો છે. અને આ સપ્ત ઋષિઓ પણ ક્યાંથી? તો કે ભગવાનમાંથી જ આવેલા છે, મનથી ઉત્પન્ન થયેલા છે. અને વિભિન્ન લોકમાં નિવાસ કરનારા સર્વ જીવો તેમનામાંથી આવે છે. એટલે કે આપણે જાણીએ છીએ કે ખાલી આ પૃથ્વી લોકમાં જ મનુષ્ય છે એવું નહીં. ભગવાન શ્રી કૃષ્ણ જે પ્રમાણે કહે છે બધા લોકોમાં બધા અલગ અલગ પ્રકારના જીવો રહેલા છે. હવે ભગવાન આપણને બતાવે છે 7મા શ્લોકમાં જાણ્યા પહેલા જે ત્યારે 14 મનુ જે છે એ આપણે જોઈ લઈએ. ટોટલ અત્યાર સુધી આપણે સાતમા મનુ થઈ ગયા છે આપણે અત્યારે, કારણ કે 7મા મનુમાં છીએ. 6 મનુ થઈ ગયા અને આજે બાકી બધા આપણે બીજા 7 મનુ આવવાના છે આપણે. તો આવી રીતે આપણે જે બ્રહ્માજીનું આયુષ્ય છે 14 મન્વંતરનું હોય છે. તો આ 14 મનુઓ છે એ લોકો. હવે ભગવાન આપણને 7મા શ્લોકમાં બતાવે છે કે જે મનુષ્ય મારા ઐશ્વર્ય તથા યોગને ખરેખર દ્રઢ વિશ્વાસ ધરાવે છે તે મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય છે, એ વિશે લેશ માત્ર શંકા નથી. હવે ડેફિનેટલી જેને આ બધી ચીજોનું જ્ઞાન થઈ ગયું હોય કે બધાના સ્ત્રોત ભગવાન શ્રી કૃષ્ણ છે, ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જ આ બધી સૃષ્ટિનું ને બધાનું સર્જન થયેલું છે, બધા દેવી દેવતાઓ પણ ભગવાનના અંગ છે, ભગવાન પોતે અજન્મા છે, ભગવાન અનાદિ છે, ભગવાન હંમેશા અવતરે છે અને પ્રગટ થાય છે. આ બધું જો જ્ઞાન જે લોકો જાણી લે ભગવાન વિશે, તો પછી ઓટોમેટિકલી પોતે પોતાના જીવનનું લક્ષ્ય પણ જાણી લે છે અને એવી રીતે એ લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે ભગવાનની ભક્તિમાં પોતે પરોવાઈ જાય છે. આ રીતે ભગવાન અહીંયા આપણને બતાવે છે કે જે બધું ભગવાનનો ઐશ્વર્ય, ભગવાનનો કેટલા 6 ટાઈપના ઐશ્વર્ય છે. કોણ કહેશે 6 ઐશ્વર્ય શું છે ભગવાનના? સુંદરતા, સમૃદ્ધિ, ખ્યાતિ, શક્તિ, જ્ઞાન અને ત્યાગ. સરસ હશે પ્રભુજી. તો આ રીતે ભગવાનનો બધો ઐશ્વર્ય અને ભગવાનની ઐશ્વર્ય અને ભગવાનની જે બધી શક્તિઓ છે, ભગવાનની 3 ટાઈપની શક્તિઓ આપણે અત્યાર સુધી જાણી ગયા. કઈ 3 ટાઈપની ભગવાનની શક્તિઓ છે? તટસ્થ શક્તિ, મધ્યસ્થ શક્તિ અને બહિરંગ શક્તિ. બરોબર. અથવા તો અંતરંગ શક્તિ, મધ્યસ્થ શક્તિ અને બહિરંગ શક્તિ. બરોબર. આ બધી ભગવાનની શક્તિઓ છે, ભગવાનનું ઐશ્વર્ય છે. અને આમ જો આપણે ભગવાન વિશે આ બધું જ્ઞાન મેળવી લઈએ તો ઓટોમેટિકલી આપણે સમજી લઈએ કે ભગવાનને પ્રાપ્ત કરવા માટે આપણે શું કરવાનું છે? તો કોઈ ભગવાનની ભક્તિમાં આપણે સંલગ્ન થવાનું છે. હવે પછી ભગવાન આપણને 8 થી 11મા શ્લોકમાં એક સરસ મજાની આપણને ચતુશ્લોકી ગીતા આપશે. જો આખી ભગવદ્ ગીતામાં 700 શ્લોક છે, પણ માની લો આખી ભગવદ્ ગીતાના સારાંશ રૂપે જો આપણે જાણવું હોય તો 8 થી 11 શ્લોક જે છે 10મા અધ્યાયમાં, એ આપણે એને ચતુશ્લોકી ગીતા તરીકે કહેવાય છે. અને ચતુશ્લોકી એટલે કે 4 શ્લોક આમાં સમાયેલા છે. અને 4 શ્લોકને આપણે ભગવદ્ ગીતાનો આપણે સારાંશના રૂપમાં આપણે કહી શકીએ કે આખી ભગવદ્ ગીતામાં કયું શ્રેષ્ઠ જ્ઞાન સમાયેલું છે. તો 8મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હું સમસ્ત દિવ્ય તથા ભૌતિક વિશ્વનું કારણ છું. ડેફિનેટલી જે 14 લોક છે એટલે કે ઉચ્ચતર લોક જે બધા છે, મૃત્યુ લોકથી ઉપરથી એટલે કે આ પૃથ્વીની ઉપર બધા જે લોક આવેલા છે એ આપણને દેખાતા નથી, અવ્યક્ત રૂપમાં છે. તો આ બધા શું છે? દિવ્ય લોક છે આપણે. અને જે ભૌતિક વિશ્વ એટલે કે આ જે મૃત્યુ લોકમાં આપણે જે રહીએ છીએ
એ પણ ભગવાન થકી જ બધું પ્રગટ થયેલું છે. ભગવાન આપણે જાણીએ છીએ કે બી પોતાની જાતને પેલા વિસ્તૃત કરે છે મહાવિષ્ણુના રૂપમાં, અથવા તો આપણે કહી શકીએ કારણોદક્ષાય વિષ્ણુ તરીકે. કારણોદક્ષાય વિષ્ણુમાંથી પછી પોતે ગર્ભોદક્ષાય વિષ્ણુ તરીકે પ્રગટ થાય છે અથવા એક્સપાન્ડ કરે છે પોતાને. અને ગર્ભોદક્ષાય વિષ્ણુ તરીકે બધે જેમ પોતે શ્વાસ છોડે અથવા જેમ આપણા છિદ્રોમાંથી બધામાંથી કેમ આપણે નીકળે એવી રીતે બધા અસંખ્ય બ્રહ્માંડો બધા ઉત્પન્ન થાય છે. અને બધામાં ભગવાન શ્રી કૃષ્ણ પોતે ગર્ભોદક્ષાય વિષ્ણુ તરીકેમાં પ્રવેશે છે. અને પછી શિરોદક્ષાય વિષ્ણુ તરીકે કણ કણમાં ભગવાન વસેલા છે. આપણા હૃદયમાં પણ શિરોદક્ષાય વિષ્ણુ તરીકે પરમાત્માનો વાસ છે. અને આત્મા તરીકે એટલે કે ઇન્ડિવિજ્યુઅલ આત્મા આપણા હૃદયમાં રહેલી છે. તો આ બધી ચીજો, આખું વિશ્વ, આખું બ્રહ્માંડ, એક એક નાના નાના જીવ, એક એક નાના નાના કણ, બધામાં ભગવાનનો આવી રીતે વાસ રહેલો છે. અને ભગવાન એમાં સમાયેલા છે. અને એના સર્જન કરતા અથવા એના ઉત્પત્તિ કરતા અથવા તો એનો સ્ત્રોત તરીકે ભગવાન શ્રી કૃષ્ણ પોતે છે. એ અહીંયા આપણને આમ બતાવે છે અને કે છે દરેક વસ્તુ મારામાંથી જ ઉદ્ભવે છે. બધી ચીજોનું જે સર્જન છે, ઇવન ચલ અચલ અથવા તો નિકુષ્ટ અથવા તો પરા, બધું ભગવાનમાંથી જ ઉત્પન્ન થયેલું છે. જે બુદ્ધિમાન મનુષ્ય સારી રીતે જાણે છે તેઓ મારી પ્રેમ ભક્તિમાં પરોવાય છે અને સર્વથા અંતઃકરણપૂર્વક મને ભજે છે. એટલે કે જેમ આપણે કહીએ ને કે કણ કણમાં ભગવાન વસેલા છે અને બધી ચીજોના સ્ત્રોત, બધી ચીજોના ઓરિજિનેટર ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે. આ જ્ઞાન જેણે પ્રાપ્ત કરેલું હોય, કોઈ રીતે પોતાનો સ્વામિત્વ ભાવ ક્યારેય કેળવે નહીં, એ સાચું જ્ઞાન છે. અને પછી ભગવાનની ભક્તિમાં પોતે પરોવાઈ જાય છે. આપણે કઈ ચીજના સ્વામી છે, કઈ ચીજ આપણે બનાવી શકીએ છીએ? બધી ચીજોના સ્ત્રોત તો ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે. તો પછી આપણે શેનો સ્વામિત્વ ભાવ અથવા શેનો આપણે અહંકાર કેળવીએ છીએ? હવે પછી ભગવાન આપણને 9મા શ્લોકમાં કહે છે કે મારા શુદ્ધ ભક્તો, એટલે કે આવા જે ભગવાનના ભક્તિમાં સંલગ્ન થાય છે જે ભક્તો, એ કરે છે શું? એ ભગવાન અહીંયા આપણને બતાવે છે કે મારા શુદ્ધ ભક્તોના વિચાર મારામાં નિમગ્ન હોય છે. એટલે કે ડે ઇન ડે આઉટ, કન્ટિન્યુઅસ, સતત, નિરંતર ભગવાનનું જ એ લોકો ચિંતન કરતા હોય છે, ભગવાનના જ બારામાં સોચતા હોય છે, ભગવાનનું સ્મરણ કરતા હોય છે, ભગવાનનું જ નામ જપતા હોય છે. કન્ટિન્યુઅસ ભગવાનનું એ લોકોના મનમાં, મુખમાં, બુદ્ધિમાં, મન, બધી જગ્યાએ નામ હોય છે. તેમના જીવન પૂર્ણપણે મારી સેવામાં સમર્પિત હોય છે. એટલે કે સંપૂર્ણ રીતે પોતાનું જીવન જે છે ભગવાનને અર્પિત અથવા સમર્પિત કરી દીધેલું હોય છે ભગવાનની સેવામાં. અને તેઓ પરસ્પર બોધ આપી તથા મારા વિશે વાતો કરી પરમ સંતોષ તથા આનંદનો અનુભવ કરે છે. એટલે કે એ લોકો કરે પણ શું, જ્યારે માની લો એકબીજાને મળે, આપણે લોકોનું શું ટોપિક હોય ડિસ્કશન, કે ભાઈ શું ચાલે છે આજકાલ, કેમ વાતાવરણ છે, ઓલા કેવા કપડાં લીધા, આ કયો નવો મોબાઈલ લીધો, આ કઈ ગાડી લીધી, ઓલો ક્યાં ગયો, ક્યાં આવી ગયો, આવું બધું આપણે ડિસ્કશન કરતા હોઈએ છીએ. પણ જે બધા ભગવાનના ભક્તોને બધા જ્યારે ડિસ્કસ મળતા હોય ત્યારે એ લોકોનું જે ટોપિક ઓફ ડિસ્કશન શું હોય, તો કે ભાઈ ભગવાન વિશેની ચર્ચા કરવી અથવા તો જ્ઞાનનું આદાન પ્રદાન કરવું. એટલે કે આવી રીતે એ લોકો પરસ્પર એકબીજાને બોધ આપે છે. અને ડેફિનેટલી બાકી બધાને પણ એ લોકો જેમ કે ને કે ભાઈ આ કૃષ્ણભાઈ ભાવનામૃતનો પ્રચાર અને પ્રસારમાં પણ એ લોકો સતત એમાં પરોવાયેલા હોય છે. અને ભગવાન વિશે વાતો કરીને પણ એ લોકોને શું થાકતા નથી, એમાં જ આનંદ આવે છે. આપણે બાકી બધી ચીજોમાં આનંદ ગોતવા જઈએ છીએ પણ એમાંથી આપણને આનંદ આવે છે? આપણને માની લો કોઈ માણસ આવીને આપણને કોઈ ચીજ માટે બતાવતો હોય, હવે એ ચીજ વસ્તુમાં આપણને ઇન્ટરેસ્ટ ન હોય, આપણે શું કહીએ, બીજી કોઈ વાત કર, બીજું કંઈક કે, અને એમાં ને એમાં ચીટકેલો રહીએ તો આપણે શું કરીએ, એ વ્યક્તિને છોડીને કંઈક બીજે વયા જઈએ ને, આપણે એને એવોઇડ કરીએ. એટલે કે આપણને જે ન ગમતું હોય એમાં આપણને આનંદ ન આવતો હોય, આપણે કેવી રીતે છોડીને વયા જઈએ છીએ? પણ જે ભગવાનના ભક્તો જે છે એને તો આમાં જ આનંદ આવે છે, કારણ કે એ તો સતચિત આનંદરૂપ છે ને. ભગવાન પોતે સતચિત આનંદરૂપ છે, તો ડેફિનેટલી જો એ પોતે હોય તો બીજાને પણ આનંદ જ આપે ને. એ બીજાને શું કામે આપણે દુઃખી કે કંઈક તકલીફ આપે? તો જો આપણે ભગવાનની સાથે આવી રીતે જોડાયેલા રહીએ, ભગવાનની જ આપણો સ્મરણ વાતો કરવામાં આપણે પ્રવૃત્ત રહીએ, તો ઓટોમેટિકલી આપણને એમાંથી આનંદ આવવાનો જ છે. આજે જેમ કે ઘણા લોકો અત્યારે લેવલ 1માં રિપીટર તરીકે જોઈન કરે છે, લેવલ 2માં બી રિપીટર તરીકે જોઈન કરે છે, એમાં પણ એને શું કંઈક આનંદ આવે છે, ઇન્ટરેસ્ટ જાગે છે. બાકી નહીં તો તમે જો આપણે કોઈ ચીજ ઘણી વાર આપણે 2-3 વાર સાંભળી લઈએ પછી આપણને બોર લાગે ને, કે ના હવે ગમતી નથી, બહુ સાંભળી લીધું. પણ આ તો ભગવાનની જે લીલાઓ હોય અને ભગવાન વિશેનું જે જ્ઞાન હોય, આપણને જે ભગવાનના ભક્તો હોય, ભક્ત ન હોય એને ન મજા આવે. એને તો તરત વિચારે કે ક્યારે ક્લાસ કમ્પ્લીટ થાય ને ચલો પતાવું ને આવી રીતે આમ બધું. પણ જે ભગવાનના ભક્તો બધા હોય છે એને આ બધામાં કેટલો ઇન્ટરેસ્ટ લાગે છે, કેટલો રસ લાગે છે.
તો એવી જ રીતે અહીંયા ભગવાન બતાવે છે કે તથા આનંદનો અનુભવ કરે છે, કારણ કે સાચો આનંદ આપણને એમાંથી જ મળવાનો છે, બીજે ક્યાંયથી આપણને સાચો આનંદ મળવાનો જ નથી. હવે ભગવાન આપણને 10મા શ્લોકમાં કહે છે કે જે મનુષ્ય મારી પ્રેમપૂર્વક સેવા કરવામાં સતત સમર્પિત રહે છે તેમને હું એવું જ્ઞાન આપું છું કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે. હવે જો ભગવાનનો ભક્તોનો આવો ટાઈપનો એટીટ્યુડ હોય, આવી ટાઈપનો એપ્રોચ હોય કે સતત નિરંતર કન્ટિન્યુઅસલી ભગવાનનું સ્મરણ કરે, ચિંતન કરે, ભગવાનને યાદ કરે, ભગવાનનો જપ કરે, ભગવાનની સેવા કરે, ભગવાન વિશે બોધ આપે, ભગવાન વિશે પરસ્પર વાતો કરે, ભગવાનના સંકીર્તનમાં જોડાય, તો હવે એના રિટર્નમાં પછી ભગવાન બી તો કંઈક આપે ને. ભગવાન બી તો એવું નથી કે એના ભક્તોને પ્રેમ નથી કરતા, કારણ કે આ તો શું છે, એક આદાન પ્રદાન પ્રેમનો છે ને. ભગવાન અને એના ભક્ત વચ્ચે હંમેશા પ્રેમનો આદાન પ્રદાન થાય છે. તો જો એના ભક્તોને એના ભગવાન પ્રત્યે આટલો પ્રેમ હોય તો ભગવાન પણ એનો પ્રેમ જાળવી રાખવા માટે શું કરે છે? અહીંયા ભગવાન એ બતાવે છે કે ભાઈ જે મનુષ્યો આવી રીતે પ્રેમપૂર્વક ભગવાનની ભક્તિમાં પરોવાયેલા હોય છે એમને હું એવું જ્ઞાન આપું છું. હવે તમે જુઓ, જે આપણને ભગવાને ઓલા 6થા શ્લોકમાં બતાવ્યું, જે બધા અલગ અલગ આપણને ગુણો બતાવ્યા, એમાં ભગવાને શું કીધું? મારા થકી ઉત્પન્ન થાય છે. હવે એ બધા ગુણો જો આપણે કેળવવા હોય આપણી અંદર, તો આપણે પણ કંઈક કરવું જોઈએ ને. ભગવાન તો આપણને આપવા માટે રેડી છે, દેવા માટે ભગવાન રેડી છે, પણ જો આપણે એવા ભક્તિભાવપૂર્વક ભગવાન પાસે ન જઈએ, એવા ભાવથી ન જઈએ, તો જે ઓલા 6થા શ્લોકમાં જે બધા આપણે ગુણો જાણ્યા, સુખ, દુઃખ, યશ, અપયશ, ક્ષમા, પછી સંશય, બુદ્ધિ, મોહથી અનુરક્ત, બધા જે ગુણો આપણે જાણ્યા એ ક્યાંથી આપણને મળી શકે? તપ, દાન, આ બધું. તો ભગવાન આજ આપણા ઉપર કૃપા કરે છે. જ્ઞાનના સંદર્ભમાં અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એક પ્રતીક રૂપે કે છે, પણ આપણને આ બધા જે આપણા ગુણો જે છે ને, એ ગુણો પણ ભગવાન આપણને જ આપે છે. એના ભક્તોમાં બધા ગુણો છે ને ઓટોમેટિકલી આસ્તે આસ્તે ભગવાન એમાં ડેવલપ કરે છે. ખાલી આપણે શું કરવાનું છે? આપણે એવા ભાવથી ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થવાનું છે, ભગવાનની ભક્તિમાં સંલગ્ન થવાનું છે. તો ભગવાન તો આપણને કઈ ને કેવી 2 હાથ ફેલાવીને આપે છે. આપણે ઘણી વાર પેલી કહેવત હોય છે ને કે ભાઈ ઉપરવાલા જબ દેતા હે છપ્પર ફાડ કે દેતા હે. તો ભગવાન આ બધું આપવા આપણા માટે રેડી જ બેઠેલા છે, પણ આપણે પ્રયાસ નથી કરતા, આપણે ઉણા ઉતરીએ છીએ, આપણામાં કંઈક ઓછું છે. બાકી ભગવાન તો હંમેશા બધું ચીજ આપવા રેડી છે. તો એ જ કહે છે કે હું એવું જ્ઞાન આપું છું કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે છે. હવે આ કેવી રીતે આપે છે એ પણ ભગવાન આપણને બતાવે છે. તો 11મા શ્લોકમાં પછી ભગવાન આપણને કહે છે ભક્તો ઉપર વિશેષ કૃપા કરવા માટે. જો આવી ગયા ને ભગવાનના શબ્દો, ભગવાન રાહ જોઈને બેઠા છે કે હું મારા ભક્તો ઉપર કૃપા ક્યારે વરસાવું. આપણે છે ને થોડા પાછા પડ્યા છીએ બસ. એટલે કે તેમના હૃદયમાં નિવાસ કરનારો હું. જો ભગવાન આપણા હૃદયમાં બેઠેલા છે, આપણે જે કરીએ છીએ, જે ભગવાન માટે ભાવ કેળવીએ છીએ, બધું ભગવાન જાણે છે ને, કે કેવો ઉત્કટ ભાવ છે એનો, કેવી ભાવનાથી મારી ભગવાનની ભક્તિ કરે છે, કેવો પ્રેમ છે મારા પ્રત્યે એને. આ બધું ભગવાન આપણા હૃદયમાં બેઠેલા બધું જાણે છે. એટલે કે છે જ્ઞાન રૂપી પ્રકાશમાં દીપક વડે અજ્ઞાનજન્ય અંધકારને દૂર કરું છું. એટલે કે આપણા હૃદયમાં બેઠેલા ભગવાન બધું જોવે છે, સાંભળે છે, જાણે છે. અને જ્યારે ભક્ત એનો આવી રીતે સંલગ્ન થઈ જાય છે અને સંપૂર્ણ રીતે ભગવાનની ભક્તિમાં ઓતપ્રોત થઈ જાય છે, ત્યારે ભગવાન આ બધા ગુણો છે ને એને આપે છે. એના જ હૃદયમાં બેઠેલા અંધકાર રૂપી બધા અજ્ઞાનને બધું દૂર કરે છે અને જ્ઞાન રૂપી દીવો પ્રગટાવે છે અને બધા ગુણો પણ ભગવાન એને આપે છે. અને આ પણ શું છે? ભગવાન છે ને આપણા ઉપર અહેતુકી કૃપા કરે છે. ભગવાનને એમાં શું ઇન્ટરેસ્ટ છે? તમે કહો મને. ભગવાનને શું મળવાનું છે? આપણે ભગવાનની ભક્તિ કરી તો ભગવાને રિટર્નમાં આપણને આ બધી ચીજો આપી બી તો દીધી ને, પણ ભગવાનને શું ફાયદો થયો? ભગવાનને કોઈ ફાયદો કે નુકસાન તો કંઈ થતું જ નથી ને. ભગવાન તો બધાથી અલિપ્ત છે ને. તો આ કહી શકીએ કે આપણે ભગવાનની પણ અહેતુકી કૃપા છે, કારણ કે આપણો ભગવાનના દાસ તરીકે ભગવાનની ભક્તિ કરવી આપણો ધર્મ છે, પણ ભગવાન તો બંધાયેલા નથી કે એના ભક્તોને રિટર્નમાં આપવું જ જોઈએ. પણ તેમ છતાં પણ ભગવાન શું કરે છે? જ્યારે આવી રીતે આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈએ છીએ ત્યારે આપણને ભગવાન પોતાના ધામમાં બી બોલાવે છે અને સાથે સાથે આવી બધી આપણા ઉપર અહેતુકી કૃપા બી વરસાવે છે. આપણને આ બધું જ્ઞાન અને બધા ગુણો આપણને આપે છે. તો આ રીતે ભગવાન આપણને આ ચતુશ્લોકી ગીતામાં
સંપૂર્ણ રીતે કહી શકીએ કે ભાઈ આપણને આખા ગીતાનો સાર બતાવે છે. સૌપ્રથમ પેલા 8મા શ્લોકમાં આપણને બતાવે છે કે બધી ચીજો મારા થકી જ છે, બધા પાછળનું કારણ હું છું, બધાનો સ્ત્રોત હું છું. અને આ જ્ઞાન કેળવીને પછી બધા ભક્તો મારી ભક્તિમાં સંલગ્ન થઈ જાય છે. અને કેવી રીતે ભક્તિમાં પ્રવૃત્ત થાય છે એ આપણને 10મા શ્લોકમાં બતાવ્યું. અને ભગવાન પણ કેવી રીતે આપણને એની સામે રિટર્ન આપે છે એ પણ આપણને 10મા અને 11મા શ્લોકમાં 2 શ્લોકમાં બતાવે છે કે અહેતુકી કૃપા દ્વારા બધું વરસાવું છું અને મારા ભક્તોને હું આવા બધા ગુણ અને જ્ઞાન બધું આપું છું. હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 12 થી 18મા શ્લોકમાં આપણને બતાવે છે, જેમાં અર્જુન પેલા વિનંતી કરે છે ભગવાનને કે ભાઈ અત્યાર સુધી જે ભગવાને બધું જ્ઞાન આપ્યું એ પોતે સર્વથા એટલે કે 100% રૂપમાં પોતે બધું સ્વીકારે છે. અને 12મા અને 13મા શ્લોકમાં અર્જુન કહે છે કે અર્જુને કહ્યું, આપ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, પરમ ધામ, પરમ પવિત્ર, પરમ સત્ય છો. એટલે કે અત્યાર સુધી જે ભગવાને બધું કીધું એ 100% પોતે સ્વીકારે છે. એમ નહીં કે ભાઈ મને આ સમજાણું તો આ સ્વીકારું, આ નથી સમજાણું તો આ નહીં સ્વીકારું. જે ભગવાને કીધું 100% બધું એની સાથે એડમિટ થાય છે અથવા તો એગ્રી થાય છે. અને આપ સનાતન, દિવ્ય, આદિપુરુષ, અજન્મા તથા મહાનતમ છો. આ ચીજ ભગવાને બધું અત્યાર સુધી આપણને સમજાવેલું છે પોતાના વિશે. નારદ, અસિત, દેવલ તથા વ્યાસ જેવા સર્વ ઋષિઓ આપના વિશે આ સત્યનું સમર્થન કરે છે. એટલે કે પોતે તો સમજી ગયો છે ઓલરેડી, પણ સાથે સાથે પોતે કહે છે કે ભાઈ આ નારદ, અસિત, દેવલ અને વ્યાસ જેવા મોટા મોટા જે મહાઋષિઓ થઈ ગયા એ પણ બધા આ જ જ્ઞાન કહે છે. તો આ અર્જુન કેવી રીતે કહે છે? તો એના સંદર્ભમાં જેમ આપણે જાણીએ કે એ ટાઈમમાં શું છે, આ બધું આધ્યાત્મિક જ્ઞાન અથવા દિવ્ય જ્ઞાન જે છે ને, ગુરુકુલમાં લોકો જ્યારે ભણવા જતા ને ત્યારે બધું એ લોકોને આપવામાં આવતું. તો ડેફિનેટલી અર્જુન અત્યારે બધું યાદ કરે છે કે આપે જે અત્યાર સુધી મને જ્ઞાન આપ્યું એ બધું હું સર્વથા રૂપમાં સ્વીકારું છું. અને એવી રીતે પોતે એને રિપીટ બી કરે છે કે ક્યાંય હું ચૂકતો નથી ને, ક્યાંય મારી ભૂલ નથી થતી ને. અને પછી પણ પોતે પુરાવા તરીકે કહે છે કે અમે લોકો પણ જ્યારે ભણતા હતા ને, એટલે કે ગુરુકુળમાં જ્યારે ભણતા હોય ત્યારે પણ આ બધા એ લોકોને વેદોનું જ્ઞાન અને બધું આધ્યાત્મિક જ્ઞાન એ લોકોને આપવામાં આવતું. એટલે કે એ યાદ કરીને કહે છે કે હા, નારદ, અસિત, દેવલ તથા વ્યાસ જેવા મુનિઓએ પણ આ જ બધું કીધેલું હતું અને એ જ જ્ઞાન અમે અમારા ગુરુ દ્વારા પ્રાપ્ત કરેલું હતું. આપણે જેમ કે માની લો આપણે ભણતા હોઈએ ત્યારે આપણે બધું કમ્પ્લીટ કરી લીધું હોય ભણવા કરવાનું, પછી ઘણા વર્ષો પછી આપણે જ્યારે આપણા નાના છોકરાઓને આપણે ભણાવવા બેસીએ ત્યારે આપણને બધું યાદ આવે કે નહીં? હા, જો અમારા સર પણ અમને આમ જ ભણાવતા, આમ જ અમને બધું યાદ કરાવતા, આમ જ અમને બધું હોમવર્ક આપતા. એ જ રીતે બધું આપણે કહીએ કે નહીં? આપણે પણ આપણા કેમ ગુરુને બધાને યાદ કરીએ? આપણે કેવી રીતે આપણા સ્કૂલમાં ને બધામાં ભણ્યા હોય તેવી જ રીતે અર્જુન પણ અહીંયા બધું યાદ કરે છે કે નારદ, અસિત, દેવલ અને વ્યાસ મુનિએ પણ આ બધું કીધેલું હતું જે આપ અત્યારે કહી રહ્યા છો. અને આ આપણે સ્વયં મને તે જ કહી રહ્યા છો. એટલે કે આવી રીતે અત્યાર સુધી જે ભગવાન અર્જુનને જ્ઞાન આપ્યું એની સાથે પૂરેપૂરું પોતે સહમત થાય છે. હજી અર્જુન આગળ કહે છે. તો 14મા શ્લોકમાં અર્જુન કહે છે, હે કૃષ્ણ, આપે મને જે બધું કહ્યું છે તે હું સર્વથા સાચું માની સ્વીકારું છું. ડેફિનેટલી ભગવાને જે બધું જ્ઞાન આપ્યું સાચું છે, યથાર્થ છે, દિવ્ય જ્ઞાન છે અને સંપૂર્ણ જ્ઞાન છે. તો એને પણ અર્જુન 100% એ રીતે બધું સ્વીકારે છે અને માન્યતા આપે છે કે હા ભગવાન તમે જે કીધું એ બધું હું સ્વીકારું છું. એટલે કે એમાં એમ નથી કહેતો કે ભાઈ મને આ સમજાણું, આનો સમજાણું, આ હું માનીશ, આ નહીં માનું. કારણ કે આ જે દિવ્ય જ્ઞાન જે છે ભગવાનના મુખેથી નીકળેલું છે અને પૂર્ણ જ્ઞાન છે. એમાં આપણી કોઈ લાયકાત નથી કે આપણે એમાં સુધારો વધારો કંઈ કરી શકીએ. જો આપણને એ જ્ઞાન ન સમજાતું હોય ને તો એ આપણે કેને કહી શકીએ કે ભાઈ ઉણપ છે આપણે, અથવા તો આપણી નાલાયકતા છે કે આપણે એ જ્ઞાનને સમજી શકતા નથી. તો એના માટે પણ જેમ ભગવાન 10મા અને 11મા શ્લોકમાં કહે છે ને કે બધાના હૃદયમાં રહીને હું અંધકારમય અજ્ઞાન દૂર કરું છું. તો આપણે પણ ભગવાનને પ્રાર્થના કરવાની છે કે ભાઈ આ જ્ઞાન મને સમજાતું નથી, તમારી મને અહેતુકી કૃપા વરસાવો જેથી કરીને આ જ્ઞાન હું એને પ્રાપ્ત કરી શકું, સમજી શકું, ગ્રહણ કરી શકું અને જીવનમાં આચરણ કરી શકું. બાકી જ્ઞાનમાં કોઈ આપણે ખોટખામી નથી કે જ્ઞાનમાં કોઈ આપણે ઉણપ નથી, પણ ન સમજવાની આપણી બુદ્ધિની આપણી કમી છે. હે પ્રભુ, ન તો દેવો કે ન તો દાનવો આપણા સ્વરૂપને જાણવા સમર્થ છે. ડેફિનેટલી ભગવાને સ્ટાર્ટિંગમાં 2જા શ્લોકમાં તો એ જ કીધું હતું ને કે બધા દેવી દેવતાઓ અને ઋષિઓનો પણ સ્ત્રોત હું છું, એટલે કે એ લોકો પણ મને જાણતા નથી. તો અહીંયા પણ અર્જુન પણ એ વાતને પણ પોતે એગ્રી થાય છે અને સમજ થાય છે કે ડેફિનેટલી દેવો અને દાનવ લોકો પણ આપણે જાણી શકતા નથી અને એ લોકોમાં પણ એટલી કેપેસિટી અથવા સમર્થતા નથી કે આપણે
સંપૂર્ણ રીતે જાણી શકે. જેમ આપણે સ્ટાર્ટિંગમાં દાખલો લીધો હતો ને કે ભાઈ આપણા મા બાપને તો આપણે જાણતા ન હોઈએ, જ્યારે એ લોકો પાસેથી જ આપણે જાણવાની કોશિશ કરીએ ને એ લોકો આપણને બતાવે ત્યારે જ આપણે બધું જાણી શકીએ. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણે 15મા શ્લોકમાં કહે છે, અર્જુનજી કહે છે કે હે પુરુષોત્તમ, હે સર્વમાં ઉદ્ભવ સ્થાન, હે સમસ્ત જીવોના સ્વામી, હે દેવોના દેવ, હે વિશ્વના સ્વામી, એકમાત્ર આપ જ પોતાની અંતરંગ શક્તિથી પોતાને જાણો છો. એટલે કે આવી રીતે ભગવાન કેટલા મહાન છે એ રીતે અલગ અલગ સંબોધન આપીને ભગવાનને સંબોધે છે. અને પછી કહે છે કે ભાઈ આપ જ પોતાને જાણતા હોય એવું લાગે છે, કારણ કે આપણી આ જે બધી શક્તિઓ છે અને આપણો જે બધો ઐશ્વર્ય છે એ બધા લોકો એને માપી શકતા નથી, બધા લોકો એને જાણી શકતા નથી. આજે જેમ કે આપણે એ દાખલાને કન્ટિન્યુ કરીએ તો આપણા મા બાપ આપણને જેટલું પોતાના બારામાં બતાવે એટલું જ આપણે જાણી શકીએ ને. એને જે ચીજ આપણને ન કીધી હોય એના માટે તો આપણે જાણી જ ન શકીએ ને, આપણને ખબર જ ન હોય. તો અહીંયા પણ તો અર્જુન એ જ શબ્દો વાપરે છે કે આપ જ પોતાની અંતરિંગ શક્તિથી પોતાને જાણો છો. એટલે કે ડેફિનેટલી આપણા મા બાપ પાસે પણ જેવી ઘણી બધી જાણકારી હોય જે પોતાના માટે પોતે સીમિત રાખેલી હોય, હજી આપણને ન બતાવી હોય, આપણે ક્યાંથી જાણી શકીએ. આ રીતે અર્જુન પણ ભગવાને કહે છે કે ભાઈ આપ જ પોતાની શક્તિથી આપને જાણો છો. હવે પછી 16મા શ્લોકમાં કહે છે કે જેમના વડે આપ આ સર્વ લોકોમાં વ્યાપ છો, એટલે કે બધી જગ્યાએ છવાયેલા છો, તે આપની દૈવી ઐશ્વર્ય વિશે કૃપા કરીને મને વિગતવાર કહો. એટલે કે હવે માની લ્યો એ બાળકને એના મા બાપ પ્રત્યે ઓર જાણવાની ઈચ્છા થાય છે કે ભાઈ તમે આ બધું આટલું મોટું સામ્રાજ્ય કેવી રીતે ઊભું કર્યું. આજે જેમ કે માની લો કોઈક બાળક હોય, એના પિતાનો બહુ મોટો વ્યવસાય હોય, ઘણી બધી જગ્યાએ એની ઓફિસ હોય, 2-4 ઘર હોય, 2-4 ફાર્મ હાઉસીસ હોય, 2-4 બંગલા હોય, તો એની ઈચ્છા થાય ને કે પપ્પા તમે આટલું મોટું સામ્રાજ્ય કેવી રીતે ઊભું કર્યું, મને બતાવો ને. તમે ક્યાંથી શરૂઆત કરી, કેવી રીતે શરૂઆત કરી અને શું કામ એ ચીજની શરૂઆત કરી, બધું જાણવાની ઈચ્છા થાય ને બાળકને. કારણ કે બાળકને પણ શું છે ઘણી વાર એમ થાય કે ભાઈ હું પણ આનાથી માની લો મોટું સામ્રાજ્ય ઊભું કરું કે કંઈ કરું. આ તો આપણે ભૌતિકતા રીતે આપણે વિચારીએ છીએ, પણ નોર્મલી આવી રીતે બધામાં બાળકોમાં એમાં ઈચ્છા હોય કે નહીં કે હું પણ મારા બાપ કરતા પણ મોટું નામ ધરાવું. બધા લોકોને પોતપોતાની લાઈફમાં શું છે આગળ વધવાની ઈચ્છા હોય છે. તો એના માટે જે પોતે શરૂઆત ક્યાંથી કરવી, કેવી રીતે કરવી એ તો જાણે ને. આવી જ રીતે જ્યારે ભગવાન પોતાનું બધું ઐશ્વર્ય અને કેવી રીતે પોતે મહાન છે એ બધું બતાવે છે અને એ સમજે છે કે ભાઈ આ તો બધું બહુ ઓછું છે, મારે તો હજી ઓર જાણવું જોઈએ ભગવાન માટે. અને કેવી રીતે બધા આખા બ્રહ્માંડમાં બધા ગ્રહોમાં ભગવાન વ્યાપક છે, તો બધા છવાયેલા છે અને ભગવાનનું ઐશ્વર્ય હજી કેટલો અમાપ અને આપણે કહે ને કે માપી ન શકીએ એટલો છે, તો એ કેવી રીતે બધી જગ્યાએ રહેલો છે. આવી રીતે અર્જુન ભગવાનને વિનંતી કરે છે કે આપે આ બધું જ આપનું બધી જગ્યાએ વ્યાપક છો, તો છવાયેલા છો અને આપનું જે બધું ઐશ્વર્ય જે છે એ વિશે મને આપ કૃપા કરીને બધું ઓર ડિટેલમાં બતાવો. અત્યાર સુધી ભગવાને ઘણું બધું જ્ઞાન આપી દીધું છે, ઘણું બધું બતાવી દીધું છે, પણ અર્જુનને શું છે આનાથી સંતોષ નથી થતો કે ના હું તો હજી ઓર જાણવા માંગુ છું આપના વિશે. તો એકચ્યુઅલી ભગવાન વિશેનું જ્ઞાન છે ને આવું જ છે. આપણે ભગવાન વિશે આપણે જેટલું જાણીએ, જેટલું સમજીએ, જેટલી એની લીલાઓ વિશે આપણે સાંભળીએ, એમાં આપણને છે ને ઓર પ્રવૃત્ત થવાની ઈચ્છા થાય. કારણ કે ભગવાન તો અનાદિકાળથી છે, ભગવાનની લીલાઓ અસંખ્ય લીલાઓ હશે. આપણે અત્યાર સુધી કેટલા એવા યુગો વયા ગયા, મહાયુગો વયા ગયા. જેમ કે અત્યારે 7મું મન્વંતર છે અને એક મન્વંતરમાં એટલે કે મનુના એક જીવનમાં કેટલા બધા યુગો વયા જાય અને એ ટાઈમમાં યુગોના તો કેટલા વર્ષો હતા. તો કેટલી બધી ભગવાનની બધા યુગોમાં ભગવાન પ્રગટ થયા હોય, ભગવાનની બધી જગ્યાએ પોતે લીલા કરેલી હોય, આપણે બધી ચીજ જાણીએ છીએ તો કે આપણને ખબર જ નથી. એવી જ રીતે અર્જુન પણ અહીંયા ભગવાનને વિનંતી કરે છે કે ભાઈ આપનું ઐશ્વર્ય અને આપ કેવી રીતે બધે છો એ બધું મને ઓર ડિટેલમાં જણાવો. અને 17મા શ્લોકમાં કહે છે કે હે કૃષ્ણ, હે પરમ યોગી, હું કેવી રીતે આપનું સતત ચિંતન કરું અને કેવી રીતે આપને જાણી શકું. ડેફિનેટલી હવે જો ભગવાને જે પ્રમાણે આપણને બતાવ્યું, આપણે જે 9મો અધ્યાય પણ કમ્પ્લીટ કર્યો અને 34મા શ્લોકમાં બી જોયું ને, ભગવાન શું કહે છે કે સતત મારું ચિંતન કર, મારી સેવા કર, મારું પૂજન કર અને મારી ભક્તિ કર. 4 ચીજ આપણને બતાવે છે 9મા અધ્યાય અને 34મા શ્લોકમાં. તો આપણે કેવી રીતે ભગવાનનું સતત ચિંતન કરી શકીએ, કેવી રીતે ભગવાનને કન્ટિન્યુઅસલી યાદ કરી શકીએ, એ કહે છે કે ભાઈ મારે પણ જો કન્ટિન્યુઅસલી સતત અને ચિંતન કરવું હોય તો કયા રૂપમાં અને કેવા રૂપમાં હું આપનું કરું. કહે છે કે હે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, આપનું સ્મરણ કયા રૂપોમાં કરવામાં આવે. કારણ કે બધા લોકોની શું છે રુચિ અલગ અલગ હોય. જેમ કે આજે શું હોય,
કોઈકને નાના બાળ ગોપાલમાં વધારે રુચિ હોય, એ રીતે અમે એની સેવાને બધું કરતા હોય. કોકને રાધા કૃષ્ણના રૂપમાં ભગવાનની સેવા અને ભક્તિ કરતા હોય. એટલે કે બધાને ભગવાનની સેવા અને ભક્તિ કરવાનો ભાવ અલગ અલગ રીતે પ્રગટી શકે. એટલે કે બધા અહીંયા અર્જુન આપણા વતી છે ને ભગવાનને વિનંતી કરે છે કે હું કેવા કેવા સ્મરણમાં, કેવા કેવા રૂપોમાં આપને હું યાદ કરી શકું અને આપનું ચિંતન કરી શકું. તો 18મા શ્લોકમાં હવે પછી ભગવાન કહે છે કે હે જનાર્દન, અર્જુન કહે છે, હે જનાર્દન, આપ કૃપા કરી ફરીથી આપના યોગ સામર્થ્ય તથા ઐશ્વર્યનું વિસ્તારથી વર્ણન કરો. શું કામ એ ફરીથી કહે છે? કારણ કે આમ જોવું તો 7મા અધ્યાયમાં તો ભગવાને ઘણી બધી ચીજો પોતાની બતાવી ને, કે ભાઈ પાણીમાં હું શ્વાસ છું, આકાશમાં શબ્દ છું, અગ્નિની ઉષ્ણતા છું, ધરતીની સુગંધ છું, પુરુષોમાં સામર્થ્ય છું, બધી જગ્યાએ હું રહેલો છું. એટલે કે સંક્ષિપ્તમાં તો ભગવાને બધું બતાવી દીધેલું હતું, પણ આનાથી અર્જુનને સંતોષ ન થયો, તૃપ્તિ ન થઈ, એને ઓર જાણવાની ઓર ઈચ્છા થઈ. એટલા માટે ભગવાન કહે છે કે ભાઈ આપના ઐશ્વર્યનું વિસ્તારથી વર્ણન કરો, કે કેવી રીતે આપ વ્યાપક છો અને કેવી રીતે બધી જગ્યાએ આપની હાજરી છે, કે જેથી કરીને અલગ અલગ રૂપોમાં પણ આપનું સ્મરણ કરી શકું. હું આપના વિશે શ્રવણ કરવામાં ક્યારેય તૃપ્ત થતો નથી. ડેફિનેટલી જે ભગવાનના ભક્ત હોય એ ક્યારેય એમાંથી તૃપ્ત થાય જ નહીં. જે આપણને આગલા શ્લોકોમાં પણ ભગવાને બતાવ્યું કે જે મારા પરમ ભક્ત હોય છે કન્ટિન્યુઅસલી પોતે બોધમાં અથવા તો એની અરસપરસ ચર્ચામાં પોતે પ્રવૃત્ત થયેલા હોય છે. બધાને વિનંતી, પ્લીઝ પોતપોતાનું કોનો અવાજ આવે છે? થઈ ગયું પ્રભુજી, બેના માઇક ઓન હતા. અચ્છા અચ્છા, ઓકે, ધન્યવાદ માતાજી. ઓકે, તો આવી રીતે અર્જુન કહે છે કે હું ક્યારેય તૃપ્ત થતો નથી, કેમ કે હું આપના વિશે વધુ સાંભળું, જેમ વધુ સાંભળું છું તેમ આપના શબ્દ રૂપે અમૃતનું વધુ ને વધુ આસ્વાદન કરવા ઈચ્છું છું. એટલે કે આપણે કહીએ ને કે એક ટાઈપનો નશો ચડ્યો છે અર્જુનને. શેનો નશો ચડ્યો છે? તો કે ભગવાનની લીલાઓ વિશે જાણવાનું, ભગવાન કેવી રીતે બધી જગ્યાએ વ્યાપક છે એ જાણવાનો, ભગવાનનો બધો ઐશ્વર્ય કેટલો બધો છે એ બધું જાણવાનું. આવી રીતે પોતે આપણે જેમ કે માની લો કંઈક જમવા ગયા હોય, આપણે માની લો બાસુંદી હોય જમવામાં, અને આપણે બધાને બેસાડીને પંગતમાં બેઠાડેલા હોય, બધાને પહેલા એક એક વાટકો પીરસે, આપણને બહુ ભાવે બાસુંદી, આપણી ભાવતી બી હોય, પ્રિય બી હોય, અને એ વાળી બાસુંદી પણ સરસ મજાની બની હોય, આપણને ભાવે. હવે જ્યારે બીજી વાર કોઈ બાસુંદી દેવા આવે ને, આપણે ફટાફટ કેમ એ વાટકો ખાલી કરી દઈએ, કે જેથી કરીને ખાલો વાટકી હોય એમાં પછી ફરીથી આપણને આપે. એવી જ રીતે પણ અર્જુનની આ અવસ્થા પોતે વર્ણવે છે કે હું જેમ જેમ આપના વિશે સાંભળું છું ને એમ મારી તરસ છીપાતી જ નથી, અને તમે મને ઓર કહેતા રહ્યો. એટલે કે એનું ઓર આસ્વાદન કરવા ઈચ્છું છું. તો આ રીતે આપણે અહીંયા 18 શ્લોક આજે કવર કરીએ, અને બાકીના 19 થી 42 શ્લોક છે, જે ચોથો વિભાગ છે, આપણે એ કાલ પૂરતો રાખીએ, કારણ કે એમાં ભગવાન આપણને અલગ અલગ પોતાના ઐશ્વર્ય બતાવશે કે કઈ જગ્યા પોતે રહેલા છે. અને એ બતાવ્યા પહેલા ભગવાન આપણને કહેશે કે હું તને ખાલી ઇમ્પોર્ટન્ટ અથવા અગત્યના અને મુખ્ય વિશે બતાવીશ, કારણ કે ભગવાનનો મહિમા જે છે અપાર છે અને અમાપ છે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. પ્રભુજી, ભાગવતમનો ક્લાસ સ્ટાર્ટ થયો છે તો હું લીવ કરું છું. હા માતાજી, ઓકે, ચાલો, ધન્યવાદ માતાજી સેવા બદલ. પ્રભુજી, ઇન્દ્રિય નિગ્રહ અને મનોનિગ્રહ વચ્ચેનો તફાવત મને ન સમજાણો. હા માતાજી, આપણે ઇન્દ્રિય નિગ્રહ એટલે કે જેમ કે માની લો આપણે ભૌતિક ઇન્દ્રિયો હોય છે, આંખ, કાન, જીભ, ત્વચા અને આપણે નાસિકા. જેમ કે આંખથી આપણે જોઈએ, કાનથી આપણે કોઈ ચીજ સાંભળીએ, અથવા તો જીભથી આપણને કોઈ ચીજ ખાઈએ કેવી રીતે, તો એના પ્રત્યે આપણને આકર્ષણ થાય છે. કોઈક ચીજ જોઈને આપણને આકર્ષણ થયું, કોઈકે આપણને કોઈ ચીજ માટે કીધું કે ચાલો નવી ચીજ નીકળી છે, એના